ચલો યુટ્યુબ લાઈવ થઈ ગયો. સ્ક્રીન વિઝિબલ છે મારી? હરે કૃષ્ણ. હા માતાજી છે, પણ નાની દેખાય છે. ઓકે, હરે કૃષ્ણ. વોઇસ ક્લિયર છે ને મારો? હા હા ક્લિયર છે. ઓકે. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી શિલા પ્રભુપાદજીને વંદન કરીને આજના આ સેશનની આપણે શરૂઆત કરીશું મંગલાચરણની પ્રાર્થનાઓ સાથે. બધાને વિનંતી છે પોતપોતાની જગ્યાએ મ્યુટ રહીને મારી સાથે મંગલાચરણની આ પ્રાર્થનામાં સહભાગી થાઓ. ખૂબ જ મહત્વની આ પ્રાર્થનાઓ છે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजना सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सगण ललिता श्री विशाखान्वितांश. તો હવે આ શ્લોક ચાલી રહ્યું છે, જે મીનિંગ આપણે જોઈ રહ્યા છીએ રોજ એક એક શ્લોકની. તો અહીંયા આ શ્લોકમાં આપણે કોને કોને વંદન કરી રહ્યા છીએ? તો હું શ્રીમતી લલિતા તથા વિશાખા સખીઓ સહિત શ્રીમતી રાધા રાણી અને શ્રી કૃષ્ણને સાદર પ્રણામ કરું છું. તો જો રાધા રાણીની કૃપા વગર, જે અષ્ટ સખીઓ છે એમની કૃપા વગર કૃષ્ણ પ્રેમ છે, કૃષ્ણ ભક્તિ છે એ મળવી અશક્ય છે. તો આપણે એમને પણ વંદન કરતા હોય છે. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. જ્યારે પણ મંદિરમાં જઈએ આપણે શ્રી વિગ્રહના દર્શન કરી રહ્યા છીએ, તો જ્યારે શ્રી કૃષ્ણના દર્શન કરતા હોય છે ત્યારે આપણે આ શ્લોકનું પઠન કરતા હોય છે. જ્યારે વૈષ્ણવ સદાચાર કરીને એક આપણો કોર્સ છે લેવલ 2 માં, એ જ્યારે કરશો ત્યારે તમને ત્યાં જણાવવામાં આવશે કે જ્યારે દર્શન કેવી રીતે કરવા, મંદિરે જઈએ તો ક્યાંથી પ્રણામ કરવાની શરૂઆત કરવી. તો ભગવાનના જ્યારે દર્શન કરીએ શ્રી વિગ્રહના, તો ચરણ કમલથી શરૂઆત કરી ધીરે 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 કરી ઉપર અને પછી લાસ્ટમાં શ્રીમુખના દર્શન કરવા જોઈએ. તો આપણે કેવું છે કે તરત જ આપણે ગયા છીએ મંદિરે અને આમ કહીએ ને આપણે નજર મળાવીને આપણે ડાયરેક્ટલી ભગવાનના દર્શન કરતા હોય છે. તો આ પદ્ધતિ ખોટી છે. ભગવાનના ચરણ કમલથી શરૂઆત કરીને આ મંત્ર, આ જે શ્લોક છે એનું આપણે પઠન ત્યારે કરતા હોય છે. હે વાલા કૃષ્ણ, આપ સંતપ્ત જનોના મિત્ર છો અને સૃષ્ટિના ઉદ્ભવ સ્થાન છો. આપ ગોપીઓના સ્વામી તથા રાધા રાણીના પ્રિયતમ છો. હું આપને સાદર પ્રણામ કરું છું. પછી જયારે રાધા રાણીના આપણે દર્શન કરીએ શ્રી વિગ્રહના, ત્યારે રાધા રાણીના પણ ચરણ કમળથી શરૂ કરીને મુખ કમળ સુધી ત્યારે આપણે આ શ્લોક બોલતા હોય છે મંદિરે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનો સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. તપેલા સ્વર્ણ સમાન દૈહિક કાંતિ ધરાવતા વૃંદાવનના મહારાણી રાજા વૃષભાનુના પુત્રી તથા ભગવાન કૃષ્ણને અત્યંત પ્રિય એવા હે રાધા રાણી, હું આપને સાદર પ્રણામ કરું છું. અને આ જે હવે શ્લોક છે છેલ્લો, જેને આપણે વૈષ્ણવ પ્રણામ મંત્ર તરીકે પણ ઓળખતા હોય છે. તો તમને બધા વૈષ્ણવોને હું પ્રણામ કરું છું આ મંત્ર સાથે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જેનો અર્થ છે, ખૂબ જ સુંદર અર્થ છે જેનો, કે કલ્પ વૃક્ષની જેમ સૌ કોઈની ઈચ્છાઓને પૂર્ણ કરી શકે તેવા પતિત જીવોને પાવન કરનારા અને કૃપાના સાગર જેવા સર્વ વૈષ્ણવ ભક્તોને દંડવત પ્રણામ હો. તમને બધા, તમારા બધા વૈષ્ણવોને હું દંડવત પ્રણામ કરું છું, કારણ કે તમે બધા કેવા છો? તો કલ્પવૃક્ષની જેમ ઈચ્છા પૂર્તિ કરનાર, કૃષ્ણ પ્રેમ, કૃષ્ણ ભક્તિ વધારનાર. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. આપણે વાત કરી હતી, જયારે માળા જપ શરૂ કરતા હોય છે એના પહેલા આપણે આ પંચતત્વ મંત્ર બોલવી છે.
હું શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ વગેરે સર્વ ભક્તોને હું સાદર પ્રણામ કરું છું. ગઈકાલે આપણે વાત કરી હતી કે આજે અત્યંત પાવન એવો દિવસ છે. કયો દિવસ છે આજે? હરે કૃષ્ણ, બોલો. નિત્યાનંદ ત્રયોદશી. નિત્યાનંદ ત્રયોદશી. તો મહાપ્રભુ નિત્યાનંદજી જે છે એમનો આજ આવિર્ભાવ દિવસ છે, જન્મ દિવસ છે. તો ખૂબ કૃપાલુ છે. ગઈકાલે આપણે એક ઘટના ભણ્યા હતા જ્યારે ભગવાને જણાવ્યું હતું ને કે 4 પ્રકારના જે નમૂનાઓ છે એ મારી શરણે ક્યારે પણ આવી શકતા નથી. કઈ કઈ કેટેગરી હતી જે ભગવાનની શરણે નથી જતા? ચલો રિવાઇઝ કરી લઈએ ગઈકાલનું ચેપ્ટર. બોલો, કઈ કેટેગરી હતી? ભગવાનના શરણે કોણ કોણ નથી જઈ શકતા? અધર્મી. 4 કેટેગરી ભણ્યા હતા. કઈ કઈ હતી? બોલો. બોલો બોલો. પહેલી કેટેગરી હું જણાવું છું હિન્ટ તરીકે, બીજી તમારે જણાવવાની છે. મૂઢા એટલે કે મૂર્ખ લોકો મારા શરણે નથી આવતા એવું ભગવાન કીધું હતું. બીજી કેટેગરી કઈ હતી? બધું ભૂલાઈ ગયું. બીજા નરાધમ, જેનું જ્ઞાતિ નરાધમ. અજ્ઞાન હરાઈ ગયું છે એ. ચોથા આસુરીઓ વૃત્તિવાળા. યસ, ખૂબ ખૂબ ધન્યવાદ લલિત કુમાર પ્રભુજી. તો પહેલી કેટેગરી મૂઢા મૂર્ખ, બીજી હતી કે નરાધમ જે નરોમાં અધમ હોય એવા, ત્રીજી હતી કે માયા અપરત જ્ઞાન એટલે કે માયા વડે જેમનું જ્ઞાન હણાઈ ગયું છે, અને ચોથી કેટેગરી આસુરીમ ભાવ આશ્રિતમ. તો આસુરી ભાવ જે છે નાસ્તિકોની જે કેટેગરી છે, તો એમાં બીજી જે કેટેગરી હતી નરાધમ, તેમાં આપણે એક ઉદાહરણ લીધું હતું જાગાઈ અને મધાઈનું. ત્યારે આપણે જોયું હતું કે નિત્યાનંદ પ્રભુ કેટલા કૃપાલુ છે. ત્યારે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જે કૃષ્ણના જ અવતાર છે, ઘણા લોકોને ખૂબ પ્રશ્ન થતા હશે કે હવે તમે તો કહો છો કે અમે તો પ્રભુ શ્રી રામની પ્રભુ શ્રી કૃષ્ણની ભક્તિ આપી રહ્યા છે, અને હવે તમે પણ કઈક નવીન ભગવાન લઈ આવ્યા છો. તો અમારી સાથે બની રહો. 14મા અધ્યાય સુધી. 14મા અધ્યાયમાં બધા શાસ્ત્રોના સંદર્ભો સાથે તમને જણાવવામાં આવશે કે કેવી રીતે ક્યાં ક્યાં મેન્શન કરેલું છે શાસ્ત્રોમાં કે ચૈતન્ય મહાપ્રભુ છે એ પોતે જ કૃષ્ણ છે. કૃષ્ણ અવતાર પ્રચ્છન્ન અવતાર છે. પ્રહલાદ મહારાજ કહે છે ભાગવતમાં કે તમારો આ પ્રચ્છન્ન અવતાર રહેશે. કલિયુગમાં જે ભગવાન અત્યારથી લઈને લગભગ 500 વર્ષ પૂર્વ જયારે ચૈતન્ય મહાપ્રભુ આવી ગયા, એમની સાથે બલરામજીના જે અવતાર છે એવા નિત્યાનંદ મહાપ્રભુ આવી ગયા છે. તો ગુરુ તત્વ જેમનાથી પ્રકટ થાય છે બલરામજી, અને એમનો જે એક્સપાન્શન છે એ છે નિત્યાનંદ પ્રભુ, જે અત્યંત કૃપાલુ છે. તો આપણે એમને ખૂબ પ્રાર્થના ભાવપૂર્વક આજે પ્રાર્થના કરવી જોઈએ કે આપણા ઉપર કૃપા કરે, તો સાક્ષાત ગુરુની કૃપા આપણને મળી જાય. નિત્યાનંદ મહાપ્રભુ કોઈને કોઈ રૂપમાં, ગુરુના રૂપમાં આપણા ઉપર કૃપા કરે છે, અને આ જ્ઞાન છે દિવ્ય જ્ઞાન એ આપણે આત્મસાત કરી શકાય અને એ માર્ગ ઉપર ચાલી શકાય જે આપણને છેક કૃષ્ણ પ્રેમ અને ભગવત પ્રાપ્તિ કરાવી દે છે. તો આપણે એક ઘટના જોઈ હતી જગાઈ મધાઈ, જે અધમ હતા, પતિતોનો ઉદ્ધાર પહેલા કરતા હતા. આપણે જોયું ને, પ્રચાર કરવા માટે જયારે ચૈતન્ય મહાપ્રભુ એમને મોકલે છે, તો સૌથી અધમ જે હતા એવા જગાઈ મધાઈ. બ્રાહ્મણ કુટુંબમાં જન્મ હતું, પરંતુ આપણે જોયું કે બધી જ ન કરવાની વસ્તુઓમાં પ્રવૃત્ત હતા. ત્યારે એમને માર્યું પણ હતું એમના માથા ઉપર, પરંતુ નિત્યાનંદ પ્રભુ કેટલા કૃપાલુ, તો પણ એમનો ઉદ્ધાર કરવા ઈચ્છતા હતા. કહે છે કે એક વખત હરી બોલો, એક વખત હરી બોલો, કૃષ્ણનું નામ લો. અને પછી જયારે ચૈતન્ય મહાપ્રભુ ગુસ્સે થઈ ગયા હતા, ત્યારે એમને કઈ વિનંતી કરી હતી? આપણે જોયું કે માર ખાઈને ક્ષમા કરી દે તો સમજ્યા કે મહાત્માઓનું આ ગુણ હોય છે કે માર ખાઈને ક્ષમા આપી દે છે, મોટું એમનું મન હોય છે. પરંતુ આ નિત્યાનંદ મહાપ્રભુની વાત આપણે કરી ગયા છીએ, જે અત્યંત કૃપાલુ છે. માર ખાઈ પ્રેમ દઈ, માર ખાઈને બદલામાં તમે મને કહો કે પ્રેમ કોણ આપે? એ તો નિત્યાનંદ પ્રભુ જ આપી શકે છે. તો કૃષ્ણ પ્રેમ અપાવે છે. ચૈતન્ય મહાપ્રભુને વિનંતી કરે છે કે જગાઈ મધાઈ ઉપર કૃપા કરો અને એમનો સ્પર્શ કરીને એમને તમે કૃષ્ણ પ્રેમ આપી દો, જેમનો પણ સ્પર્શ કરતા હતા ચૈતન્ય મહાપ્રભુ. ખૂબ સુંદર પ્રસંગો આપણને જોવા મળે છે ચૈતન્ય મહાપ્રભુના જીવનમાં. ઝારખંડના વનમાંથી જયારે જતા હતા, તો સિંહ અને બધા જે વન્ય પશુઓ હતા એ પણ હરે કૃષ્ણ મંત્રનું ઉચ્ચારણ કરવા લાગી જતા. તો જગાઈ મધાઈને પણ કૃષ્ણ પ્રેમ અપાવી દે છે. એવા નિત્યાનંદ મહાપ્રભુને આપણે પ્રાર્થના કરીશું કે આપણને પણ એ કૃષ્ણ પ્રેમ અપાવી દે. તો નિત્યાનંદ મહાપ્રભુ કી જય હો. તો શરૂઆત કરી આજના અધ્યાયની. મહામંત્ર એક વખત બોલીએ, સૌને વિનંતી છે હાથ ઊંચા કરીને.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આજના શ્લોક પઠન કૃષ્ણ કોને કોને માં. કર્યા હતા? બીના માતાજી અનુવાદ રીડ કરેલું હતું અને શ્લોક પઠન કોને કરેલા હતા? હરે કૃષ્ણ. જિજ્ઞાશ્રી માતાજી. ઓકે, જિજ્ઞાશ્રી માતાજી છે અત્યારે ક્લાસમાં. એવું એ કદાચ હિન્દીમાં જતા હોય છે પછી એ. અચ્છા, કઈ વાંધો નહીં. તો ખૂબ ખૂબ ધન્યવાદ જિજ્ઞાશ્રી માતાજીને અને બીના માતાજીને શ્લોક પઠન અને અનુવાદની સેવા જેમણે આજે આપી છે. ખૂબ મહત્વની સેવાઓ છે આ. તમને હું કહું કે હું જ્યારે ઇસ્કોનના આ ક્લાસીસ મેં જોઈન કરેલા હતા એ સમયે મને શ્લોક વાંચતા પણ નહોતા આવડતા, કારણ કે અમારી સ્કૂલમાં અમને સંસ્કૃત ભણવામાં નહોતું. તો શ્લોકમાં સંધિ હોય ને, મોટા મોટા શબ્દો જોઈન કરીને મોટા એવા શબ્દો હોય તો મને કેવી રીતે એને બ્રેકઆઉટ કરવું, કેવી રીતે રીડ કરવા એ પણ આવડતું નહોતું. પરંતુ શ્લોક પઠનની જે સેવા છે એ મને કરવાની એક વખત ઈચ્છા હતી અને એ જ્યારથી શરૂ કરીને મેં, તો ધીરે ધીરે ભગવાન જેમ કહે છે ને 10મા અધ્યાયમાં જોઈશું કે દદામી બુદ્ધિ યોગમ, ધીરે ધીરે ભગવાન એવી થોડી થોડી બુદ્ધિ આપે છે. તો હવે વાંચી શકું છું, નહીં તો સંસ્કૃતના શ્લોકો વાંચવા પણ મારા માટે ખૂબ જ કઠિન હતા. તો એટલા માટે કહું છું તમને બધાને પણ કે આવી બધી સેવાઓમાં તમે પણ પ્રવૃત્ત થાઓ. બીજા અધ્યાયમાં આપણે ભણી ગયા છે કે નાની નાની સેવાઓ છે એ પણ કૃષ્ણ છે એ યાદ રાખે છે. અને એટલું જ મહત્વ છે, જેટલું મહત્વ અહીંયા બેસીને હું પ્રીચિંગ કરી રહી છું એટલું જ મહત્વ છે જે કોહોસ્ટ એડમિનની સેવા આપી રહ્યા છે, એટલું જ મહત્વ છે જે શ્લોક પઠન અનુવાદ પઠનની સેવા આપી રહ્યા છે, એટલું જ મહત્વ છે જે શેર કરે છે, આ મેસેજ પ્રચારમાં મદદ કરી રહ્યા છે, અને એટલું જ મહત્વ તમારા બધાનું પણ છે કે તમે અહીંયા સમયસર આવીને, ઘણા લોકો મારાથી પહેલા પણ જોઈન થતા હોય છે, મને થોડુંક લેટ થઈ જાય છે જેના માટે ક્ષમા પ્રાર્થી છું. તો આટલા પહેલાથી પણ આવીને અહીંયા આ ક્લાસીસમાં તમે બધા રેગ્યુલરલી અટેન્ડ કરી રહ્યા છો, તો એટલું જ મહત્વ તમારું પણ છે. નાની નાની સેવાઓની કૃષ્ણ હંમેશા યાદ રાખે છે. વાત કરીએ આજના અધ્યાયની. ભક્તિ યોગોના અધ્યાય ચાલી રહ્યા છે, જે આપણે વાત કરી ગઈકાલે પ્યોર ડિવોશનલ સર્વિસીસ, જેની શૃંખલા ચાલુ થઈ ગઈકાલના અધ્યાયથી, જેમાં ભગવાને પોતાના વિશેનું જ્ઞાન આપ્યું હતું, પોતાની શક્તિનું જ્ઞાન આપેલું હતું. કઈ કઈ શક્તિ, મુખ્ય શક્તિઓનું વર્ણન કર્યું હતું ગઈકાલે ભગવાને. હરે કૃષ્ણ. ચલો, પ્રશ્ન તમારી માટે. ખબર પડે મારી સાથે ચાલી રહ્યા છો કે નહીં તમે બધા? કઈ કઈ શક્તિઓનું વર્ણન હતું ગઈકાલે? ભગવાને કીધું ને 2 મુખ્ય શક્તિઓ, કઈ કઈ હતી? પરા અને અપરા. નૃસિંહ ભગવાન. હા, પરા અને અપરા. તો અપરા શક્તિ કોને કહેવાય? મન બુદ્ધિ અને ઇન્દ્રિયો. મન બુદ્ધિ અને અહંકાર. અપરા શક્તિમાં આ 3 જ આવે છે ફક્ત? પંચ મહાભૂત અને મન બુદ્ધિ અહંકાર. હા, બરાબર. તમે બોલ્યા છો, મને વોઇસ બ્રેક થયું વચમાં. તો પંચમહાભૂત આપણે જોયું, આપણું જે શરીર છે, સ્થૂળ શરીર બનેલું છે પંચમહાભૂત, અને સૂક્ષ્મ શરીર બનેલું છે મન, બુદ્ધિ અને અહંકાર. તો આ 8 તત્વ થઈ ગયા ભગવાનની અપરા શક્તિ, પ્રકૃતિ શક્તિ જેને પણ કહેવામાં આવે છે. બીજી એક શક્તિ કીધી હતી પરાશક્તિ, એ કઈ છે પછી? પરાશક્તિ કોને કીધી છે? હરે કૃષ્ણ. પરાશક્તિ કઈ છે? બોલો બોલો. આપણે બધા જીવાત્માઓ છીએ એ ભગવાનની પરાશક્તિ છે, જીવોની બનેલી. આપણે વાત કરી કે માત્ર મનુષ્ય છે પરાશક્તિમાં. હરે કૃષ્ણ. કોણ કોણ આવે પરાશક્તિમાં? બધા જ જીવો આવી જાય ને માતાજી. હા, બધા જ જીવાત્માઓ, 84 લાખ યોનિઓ છે, તો બધા આવે છે પરાશક્તિમાં ભગવાનની. તો આ બંને શક્તિના સિવા
આ સૃષ્ટિમાં કાંઈ પણ અસ્તિત્વમાં નથી. જે કંઈ પણ આપણને દેખાઈ રહ્યું છે એ બધું જ આ બંને શક્તિમાં આવી જાય છે, પરા અને અપરા. ભગવાન કહે છે આ મારી શક્તિ છે. તો અને બીજું એક હજી મહત્વની વાત પણ કીધી ગઈકાલે કે મત પરતરમ નાન્ય કિંચિદ અસ્તિ ધનંજય, કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. પછી ઘણું બધું જ્ઞાન ગઈકાલના અધ્યાયમાં ભગવાને આપ્યું હતું. 4 પ્રકારના લોકો શરણે જાય છે, 4 પ્રકારના લોકો નથી જતા. પછી એક કારણ જણાવ્યું કે જેના કારણે આપણે બધા નથી જઈ શકતા, જે કોઈ પણ ભગવાનની શરણે નથી આવી શકતા. કયું કારણ હતું એ? ભગવાનની શરણે નથી જઈ શકતા એનું કારણ શું હતું? આપણે બધા ફસાયેલા છીએ. કઈ વસ્તુમાં ફસાયેલા છીએ? અજ્ઞાન. માયા. ખૂબ સુંદર શ્લોક હતું 7.14. કોઈને કંઠસ્થ છે? અડધો દેવી એસા ગુણમયી મમ માયા દુરતે, પછી અડધો જ. હા, આગળ કોઈને આવડે છે? ખૂબ સુંદર સુંદર શ્લોકો છે ભગવદ ગીતાના, સરળ સરળ. તો જરૂરથી જે મહત્વના શ્લોકો છે એ યાદ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. ધન્યવાદ લલિત કુમાર પ્રભુજી. દેવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા. ભગવાને કીધું ને કે ખૂબ અઘરું છે માયાની જીતવી, પણ સેકન્ડ લાઈનમાં એનું સોલ્યુશન આપ્યું. શું કીધું? મામ એવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરંતિ તે. મારા શરણે જો આવી જાઓ તો સરળતાથી એને તમે પાર કરી શકો છો. તો સોલ્યુશન આપી દીધું. હવે આજે જે છે થોડુંક ડાયવર્ટ થઈ જાય છે વિષય જે છે, કારણ કે પ્યોર ડિવોશનલ સર્વિસીસ ની અહીંયા વાત થઈ રહી છે 7 થી 12 માં, પણ થોડોક હવે ટર્ન લઈ લીધો છે આજના અધ્યાયમાં. શું કામ? તો આપણે જોઈશું. આજના અધ્યાયનું નામ છે અધ્યાય 8 ભગવત પ્રાપ્તિ, અક્ષર બ્રહ્મ યોગ પણ જેને નામ આપવામાં આવ્યું છે આચાર્યો દ્વારા, અથવા તો પરમાત્માની પ્રાપ્તિ. તો આજનો અધ્યાય 6 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલ છે. અર્જુનજીના પ્રશ્નથી શરૂઆત થઈ રહી છે આજના અધ્યાયની. અર્જુન ઉવાચ કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદૈવમ કિમ ઉચ્યતે. શું પૂછી રહ્યા છે અર્જુનજી? હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? આત્મા શું છે? સકામ કર્મ શું છે? આ ભૌતિક જગત શું છે? અને દેવો શું છે? કૃપા કરી આ બધું મને સમજાવો. હજી આગળ પૂછી રહ્યા છે, હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણશે? આટલા બધા પ્રશ્નો અર્જુનજીએ પૂછી લીધા છે આજના અધ્યાયની શરૂઆતમાં. હવે શું કામ આ બધા પ્રશ્નો અર્જુનજીના મનમાં આવ્યા? ગઈકાલનો અધ્યાય યાદ કરો, ત્યારે લાસ્ટના 2 શ્લોકો 7.29 અને 30 અહીંયા આપેલા છે, અને એમાં હાઇલાઇટ કરેલા છે જે વર્ડ્સ. તો એ વર્ડ છે, એ શબ્દો છે, ઉપાડી લે છે અર્જુનજી, અને એમને પ્રશ્ન થઈ રહ્યો છે કે બ્રહ્મ, ભગવાને આવા બધા શબ્દો અહીંયા યુઝ કર્યા ને, બ્રહ્મ, અધ્યાત્મ, અધિભૂત, અધિયજ્ઞ અને પ્રયાણકાલી. તો પ્રયાણકાલી એટલે અંત સમય. તો આવા બધા શબ્દો જયારે પૂછ્યા તો અર્જુનજીને પ્રશ્ન કરી રહ્યા છે કે આ કૃપા કરીને સમજાવો. તો અહીંયા ભગવાન આજના અધ્યાયમાં બધાના જવાબ આપવાના છે. બ્રહ્મ, બ્રહ્મ એટલે કે એવું નહીં કે બ્રહ્માજી, આપણે બ્રહ્માજી છે આપણા જે બ્રહ્માંડ છે એના બ્રહ્માજી ચતુર્મુખ છે. તો આપણે જયારે ગોલોકચાર ભણ્યા હતા ત્યારે અસંખ્ય બ્રહ્માંડો ભણ્યા હતા. તો બધા બ્રહ્માંડોના બ્રહ્માજી જુદા જુદા હોય છે. કોઈ 8 મુખવાળા છે, કોઈ 10 મુખવાળા, 100 મુખવાળા છે, તો કોઈ કોઈ જગ્યાના બ્રહ્માજી છે એ 1000 મુખવાળા પણ. તો બ્રહ્મ એટલે બ્રહ્માજી નહીં. બ્રહ્મ એટલે જે કંઈ પણ દિવ્ય છે એ બધું જ બ્રહ્મ કહેવામાં આવે છે. અહીંયા ભગવાન છે આજના અધ્યાયમાં આત્માને બ્રહ્મ કહે છે. શું કામ? આત્મા પણ દિવ્ય છે. આત્માનું ક્યારે નાશ થતો નથી, બીજા અધ્યાયમાં આપણે ભણી ગયા છે. અને ભગવાનનો એ અંશ છે, એટલા માટે ભગવાન સાથે જે કંઈ પણ જોડાય છે ને એને બ્રહ્મ કહેવામાં આવે છે. આપણે જો મંદિરે તમે ગયા હો, આપણા ઘરની પણ રેલિંગ હોય છે, પરંતુ ક્યારે આપણે એને અડતા હોય છે, માથું અડાડીએ નહીં. પરંતુ મંદિરે જયારે જઈએ ત્યારે મંદિરની રેલિંગમાં આપણે માથું અડાડતા હોય છે. કોઈ દીવો છે આમ જ પડ્યો હોય તો એને આપણે પૂજન કરીએ નહીં, પરંતુ મંદિરમાં જયારે ભગવાનની આરતી લેવાઈ ગઈ છે ત્યારે પછી આપણે એને કેવું માથા ઉપરથી એના દર્શન કરીએ છીએ. ભગવાન સાથે જે કંઈ પણ જોડાઈ જાય છે ને એ બધાને આપણે નમન કરીએ છીએ. એ બધું બ્રહ્મ કહેવાય છે. આધ્યાત્મ હવે પૂછે છે, તો આધ્યાત્મ છે એ જીવનો સ્વભાવ છે.
તો શું કામ અહીંયા આપણી સાથે ઘણા બધા પાર્ટિસિપન્ટ છે. દેવંતી તમને જણાવવામાં આવતું હશે, ઘણા બધા પાર્ટિસિપન્ટ રિપીટેડલી લેવલ 1 નો ક્લાસ કરતા હોય છે. સવારના રોજ સવારે આપણા ગુજરાતીમાં 7 વાગ્યે શ્રીમદ ભાગવતમનો વર્ગ થાય છે. તો વિચાર કરો, એની પહેલા એટલે કે 5 થી 7 જપ સેશન થાય છે કે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્રની માળાઓ કરતા હોય છે. એની પહેલા વાત કરીએ તો 4:30 વાગે રોજ સવારે મંગલા આરતી થાય છે. આપણા ટેમ્પલની જ લિંક છે, તમારી સાથે પણ શેર કરી દેવામાં આવશે. તો 4:30 થી પ્રોગ્રામ શરૂ થઈ જાય છે, ઓનલાઈન પ્રોગ્રામ આપણી પાસે, અને ભક્તો જોડાય છે. અહીંયા અત્યારે 8 PM ની બેચ ચાલી રહી છે, પરંતુ આ ભક્તો સવારથી કેટલા બધા ક્લાસીસ ઓલરેડી કરી ચુક્યા છે. મંગલા આરતીમાં બધા નિયમિત આવતા હોય, જપ સેશનમાં આવતા હોય, પછી ભાગવતમમાં પણ ડેલી આવે, એવરીડે હોય છે ભાગવતમના વર્ગો. અને 8 AM આપણી શ્રીમદ ભગવદ્ ગીતાની ક્લાસ હોય છે, અને અત્યારે 8 PM ચાલી રહ્યું છે. તો એમાં પણ એ જોઈન કરતા હોય છે. વિચાર કરો તમે, શું કામ આટલું બધું રેગ્યુલરલી કરતા હોય છે? એ લોકોને ઊંઘ નહીં આવતી હોય કે ઠંડીના દિવસે સવારે ખૂબ ઊંઘ આવે છે, આજે નહીં ઉઠાય, આજે ક્લાસ નહીં કરીએ, નહીં આવતી હોય તો પણ અહીંયા કનેક્ટેડ છે. શું કામ? કારણ કે એક આનંદ આવે છે. કારણ કે જ્યારે અધ્યાત્મ સાથે આપણે જોડાઈએ, એ આપણો જીવનો વાસ્તવિક સ્વરૂપ છે. આપણે એનાથી દૂર થઈ જઈએ છીએ તો એ આપણે આનંદ શોધી રહ્યા છીએ, પરંતુ મળતું નથી. કોઈ પણ ભૌતિક વસ્તુમાં એ આનંદ આપણને ક્યારે પણ મળી શકતું નથી. સુખ મળી શકે છે, આનંદ મળી શકતું નથી. આનંદ કેવળ ત્યારે જ મળે છે જ્યારે આપણે અધ્યાત્મ સાથે પોતાને જોડીએ ત્યારે. તો જીવનો સ્વભાવ છે. સકામ કર્મ શું છે? તો જે કામ ફળદાયી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે એને સકામ કર્મ ત્રીજા અધ્યાયમાં ભણી ગયા છો. તો ભૌતિક શરીર તરફ જે દોરી જતી પ્રવૃત્તિઓ છે બધું સકામ કર્મ. અધિભૂત કોણ છે? પછી ભૌતિક જગત શું છે? તો ભગવાન એનો આન્સર આપે છે કે ભૌતિક પ્રકૃતિ છે એ અધિભૂત છે. ભૌતિક પ્રકૃતિ પર આખો અધ્યાય છે 13મો, ત્યારે ડિટેલમાં ભણવાના છીએ. અધિદેવ કોણ છે? સર્વોચ્ચ દેવ. હવે દેવતા તો ઘણા બધા છે, પરંતુ સર્વોચ્ચ દેવ તો ભગવાન કહે છે કે વિરાટ રૂપ, જેમનાથી બધા પ્રકટ થાય છે. 11મા અધ્યાયમાં જેમની ચર્ચા છે. અધિયજ્ઞ કોણ છે? યજ્ઞના સ્વામી. તો 5મા અધ્યાયમાં આન્સર આપી દીધું છે આમ તો. 5.29. ચલો શ્લોક કોને લર્ન છે? બોલો. 5.29 ભગવદ ગીતાનો ખૂબ મહત્વનો શ્લોક છે, એ પણ કંઠસ્થ કરવો જરૂરી છે. સર્વસ્વ હૃદય ભૂતાના એ છે માતાજી. સર્વલોક હા. મહેશ્વર સુરદેવ બરાબર. સર્વભૂતાના શાંતિ મામ યાદ કરી જાય. બરાબર છે. ભોક્તારમ. ચલો જોઈન કરો. યજ્ઞ તપસા સર્વલોકાનામીશ્વરમ. મામ શાંતિ શાંતિમોક્ષતિ. અહીંયા મારો દીકરો બેઠો છે, એને પણ કંઠસ્થ છે, પણ જોઈન થઈ રહ્યો છે આપણી સાથે. તો અચ્છા. ખૂબ મહત્વનો શ્લોક છે 5.29. એને પણ 2 વર્ષ પહેલા કરી હતી કિડ્સ બેચ, પાર્થ પ્રભુજી ત્યારે લેતા હતા. તો અત્યાર સુધી એને પણ કંઠસ્થ છે એ શ્લોકો જે ત્યારે લર્ન કરેલા હતા ને એ. તો ત્યારે એ શ્લોકમાં જણાવી દીધું હતું કે યજ્ઞનો ભોક્તા કોણ છે? પરમ ભોક્તા કોણ છે? હું છું. યજ્ઞનો સ્વામી હું છું, ત્યારે જણાવેલું છે. અને અહીંયા ફરીથી અર્જુનજી પ્રશ્ન કરે છે તો કહે છે કે પરમાત્મા. હવે પરમાત્મા એટલે બીજો કોઈ નથી. આપણા બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે જે છે એ કૃષ્ણ પોતે જ છે. કયા વિષ્ણુના રૂપમાં છે હૃદયમાં? ચતુર્ભુજ. વિષ્ણુ કયા નામ ચતુર્ભુજ. છે? વિષ્ણુ શિરોદક્ષાય વિષ્ણુ. વિષ્ણુના રૂપમાં બધાના હૃદયમાં જે વિરાજમાન છે એ પરમાત્મા બીજો કોઈ નથી, કૃષ્ણ જ છે. આપણે ગોલોક ચાર્ટમાં ભણી ગયા છે. અધિ યજ્ઞ રહે છે ક્યાં? તો બધાના હૃદયમાં. અને મૃત્યુ સમયે કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું? તો આજના અધ્યાયમાં એ જ ભણવાના છે, અને એનો લાભ શું છે એ પણ ભણવાના છે. જી. તો હવે ભગવાન છે ઉત્તર આપવાની શરૂઆત કરી રહ્યા છે. અર્જુનજીના આટલા બધા પ્રશ્નો, એક પાછળ એક એટલા બધા પ્રશ્નો પૂછી લીધા, હવે ભગવાન આન્સર આપે છે. અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. આત્મા કેવું છે? આપણે ભણી ગયા છે કે બીજા જ અધ્યાયમાં કોઈ એને મારી શકતું નથી. એ શાશ્વત છે આત્મા પણ. કોઈ એવું બતાવી ના શકે કે ક્યારથી આત્મા અસ્તિત્વમાં છે. કોઈ ગ્રંથોમાં આપણને, કોઈ શાસ્ત્રોમાં જોવા મળતું નથી. આપણું કોઈ ડેટ ઓફ બર્થ પૂછે તો જણાવી શકાય કે હા આ ડેટ થી હું આ ભૌતિક શરીરમાં છું, પરંતુ આત્માનું કોઈ પૂછે તો જણાવી શકાય નહીં. અવિનાશી છે કારણ કે. અને તેના સનાતન સ્વભાવની જે આપણે વાત કરી એ છે અધ્યાત્મ અથવા તો આત્મા કહેવામાં આવે છે. અધ્યાત્મ આપણો જીવનું સ્વભાવ છે, ઓરિજિનલ સ્વભાવ છે. એટલા માટે જયારે આપણે કનેક્ટ કરીએ ને પોતાને અધ્યાત્મ સાથે,
ત્યારે આપણને પણ સારું લાગે છે. જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા તો સકામ કર્મ કહે છે. હવે ભૌતિક શરીરો લખેલું છે, અહીંયા શરીર લખેલું નથી. શું કામ? કારણ કે વારંવાર જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આપણે ફસાયા કરીએ છીએ સકામ કર્મના કારણે. પાસમાધ્યમાં ભણી ગયા ને, ખૂબ જ ભૌતિક પ્લેટફોર્મ પર લાગે કે ખૂબ જ સારા કર્મો છે, પરંતુ સારામાં સારું કાર્ય કરી લો ભૌતિક જગતમાં, પરંતુ ફાયદો શું છે? કારણ કે ઉચ્ચ લોકની પ્રાપ્તિ થાય, નો ડાઉટ. આપણે સારા કર્મો કર્યા છે તો અહીંયાથી પૃથ્વી લોકથી જે ઉચ્ચ લોક છે એની પ્રાપ્તિ થઈ શકે છે. હજી સારા ભોગો ભોગવી શકાય, સક્ષમ ઇન્દ્રિયો ત્યાં મળી શકે છે, પરંતુ ફાયદો શું છે? આવતીકાલના અધ્યાયમાં ભણવાના છે. ક્ષીણે પુણ્ય મર્ત્યલોકમ વિશંતિ. ફરીથી આવવાનું તો અહીંયા જ છે, આ મૃત્યુલોકમાં જ આવવાનું છે. તો ફરીથી જન્મ મૃત્યુ તરફ જે દોરી જાય છે એ સકામ કર્મ કહેવામાં આવે છે. અહીંયા આપેલા છે ઉદાહરણો કે બે વસ્તુ છે ને એ ડિસાઈડ કરે છે કે કેવા પ્રકારનું જન્મ નેક્સ્ટ બર્થ આપણને મળવાનું છે. એક તો આખા જન્મ મુજબ જે પ્રકારના કાર્યો કર્યા છે, ને બીજું કે મૃત્યુ સમય કયા આગળના શ્લોકમાં ડિટેલમાં ચર્ચા કરીએ કે જે ભાવમાં શરીરનો ત્યાગ કર્યું છે એ. તો આખા જન્મમાં કર્મો કેવા કર્યા છે કે બસ ભોગો ભોગવવા છે. તો પછી કેવી યોની પ્રાપ્ત થાય છે? કૂતરાની યોની છે એ પ્રાપ્ત થાય છે. પછી જો ખૂબ કઈ પણ ગંદુ ગંદુ ખાવાની કઈ પણ ખાતા હોય ને, માંસાહાર કરતા હોય, ચાઇનામાં જોઈ લો કે કોરોના સમયે આપણે બધાને ખ્યાલ છે કે કેવા કેવા જીવોને પણ ખાઈ જાય છે ચાઇનાના લોકો છે. તો ભૂંડળની યોની છે એ પ્રાપ્ત થાય છે. અને ખૂબ સારા કાર્યો કર્યા છે તમે, સકામ કર્મ કે ભૌતિક પ્લેટફોર્મ પર ખૂબ દાન ધર્મ પુણ્ય કર્યા છે, તો પછી ઉચ્ચતર લોકોમાં સ્વર્ગ લોકમાં પણ જન્મ મળે છે. પરંતુ જો કૃષ્ણની ભક્તિ કરી છે, રાધા કૃષ્ણની ભક્તિ કરી છે, તો ક્યાં જન્મ મળે છે? તો ભગવાનના ધામમાં. કયું ધામ છે ભગવાનનું? જણાવો. ગોલોક વૃંદાવન ધામ. ગોલોક વૃંદાવન ધામ. તો ભગવાનના ધામમાં જઈને ભગવાનની લીલાઓમાં સહભાગી થવાનો અવસર આપણને પ્રાપ્ત થાય છે. હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત ભૌતિક પ્રાકટ્ય કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે, જેના વિશે 10મા અધ્યાયમાં 11મા અધ્યાયમાં ચર્ચા છે વિરાટ રૂપની. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું અહીંયા કહી રહ્યા છે કે અધિયજ્ઞો અહમેવાત્ર અહમ કહે છે. એટલે કોણ છે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે? તો કૃષ્ણ કહે છે કે હું છું. ઘણા બધા શ્લોકોમાં રેફરન્સ મળે છે જ્યાં કૃષ્ણ કહે છે કે હું જ છું. ઘણા લોકોને થાય ને કે ના, આ ભગવદ ગીતા કોણ બોલે છે? કૃષ્ણ નથી બોલતા, એમના હૃદયમાં તો કોઈ આવ્યા, બીજા કોઈ આવીને એ કહી રહ્યા છે. કૃષ્ણને જરૂર છે કે એમના અંદર બીજો કોઈ આવીને કહી જાય. પરમાત્મા કોણ છે એ પણ કૃષ્ણ કહી રહ્યા છે કે હું જ છું, પરમાત્મા સ્વરૂપે જે બધાના હૃદયમાં સ્થિત છે એ. અને ખૂબ ક્લિયરલી ભગવદ ગીતામાં ભગવાન જણાવે છે. પરંતુ સારી રીતે જો વાંચન કરેલું હોય, ગુરુ શિષ્ય પરંપરાથી જો જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય, તો આપણે ભગવદ ગીતાને સારી રીતે સમજી શકાય. અધરવાઇઝ ઘણા બધા યોગ અહીંયા કૃષ્ણ આપી રહ્યા છે, તો કર્મયોગમાં, જ્ઞાન યોગમાં ઘણા લોકો અટવાઈ જતા હોય છે, એની આગળ વધી શકતા નથી. જે ભગવદ ગીતાનો સાર છે ભક્તિ યોગ, ત્યાં સુધી પહોંચી શકતા નથી. ખૂબ જરૂરી છે કે ગુરુ શિષ્ય પરંપરાથી આપણે આ જ્ઞાન લઈએ. તો પરમાત્મા સ્વરૂપ પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. આ જે ભૌતિક પ્રકૃતિ છે કેવી છે? સતત પરિવર્તનશીલ છે. ગઈકાલે જે આપણે હતા એ આજે આપણે, હું તો કહું ગઈકાલે શું એક ક્ષણ પાછળ પણ જોવા જઈએ તો એ આપણે નથી. કારણ કે આપણી બોડીમાં સાયન્સ પણ કહે છે, આપણું મોડર્ન સાયન્સ, કે પ્રત્યેક ક્ષણમાં હજારો લાખો સેલ્સ છે એ ડેડ સેલ્સ આપણે કહીએ ને કે એ મરતા જાય છે, ને નવીન નવીન જે કોશિકાઓ છે, સેલ્સ છે, એ બનતા જાય છે. તો બીજા જ ક્ષણમાં આપણે એ નથી જે આપણે એક ક્ષણ પહેલા હતા. અને આજુબાજુ જો જોઈએ ભૌતિક પ્રકૃતિમાં તો આપણને દેખાય છે ને, કોઈ રોજનો જ રસ્તો છે એમાં તમે પસાર થઈ રહ્યા છો, પરંતુ 2 વર્ષ પહેલા જે હતું, તમારી આખી સિટીને જો 2 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા જે હતી ને અત્યારે જે છે, તમે કોઈ જગ્યા ઉપર જઈ રહ્યા છો, તમારું નેટિવ પ્લેસ છે, જેમ કે હું અહીંયા છું મહારાષ્ટ્રમાં, મારું નેટિવ પ્લેસ કચ્છ ગુજરાતમાં છે. તો અમે જો 6 મહિના 1 વર્ષ પાછળ જો જઈએ ત્યાં, તો અમને પણ ઘણું બધું નવું નવું ત્યાં લાગતું હોય છે કે અરે આ તો નહોતું પહેલા, આ તો નહોતું. એવી રીતે આપણે જોઈએ તો બધું નવું દેખાય છે. શું કામ? કારણ કે ભૌતિક પ્રકૃતિ સતત પરિવર્તનશીલ છે. અહીંયા એક ઉદાહરણ આપેલું છે, લાઈફ સાયકલ ઓફ બટરફ્લાય. તો અલગ અલગ સ્ટેજીસ, કેટરપિલર, પ્યુપા, કકુન થી કરીને પસાર થઈ ને પછી જયારે આપણે આ કેટરપિલર ને જોઈએ ત્યારે અંદાજો પણ લગાવી શકાય નહીં કે આટલી સુંદર બટરફ્લાય એમાંથી બનવાની છે. સુંદર રંગબિરંગી બટરફ્લાય જે છે, પતંગિયું છે, એમાંથી બનવાનું છે.
સોરી, તો સતત પરિવર્તનશીલ છે. તો મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ? બોલો પ્રશ્નો. કરવું, કોને યાદ કરવું જોઈએ? શું કરવું જોઈએ? પરમપિતા પરમેશ્વર શ્રી કૃષ્ણને. કૃષ્ણને યાદ કરવા જોઈએ. કૃષ્ણને યાદ કરો. સૌથી મોટી આપણા જીવનની પરીક્ષા છે મૃત્યુ. ઘણા Out લોકોને of તો nine. પરીક્ષાની વાત કરો છો. પરીક્ષાઓ તો કેટલી બધી આપી દીધી. સ્કૂલમાં હતા ત્યારે આપતા હતા. ઘણા લોકોને તો અત્યાર સુધી સ્વપ્નમાં એ જ આવતું હશે કે પેપર લખી રહ્યા છે ને ટીચર આવીને પેપર ખેંચી રહ્યા છે કે થઈ ગયો ટાઈમ પૂરો. થાય છે ને, કારણ કે એક્ઝામનો જે ડર એવી રીતે આપણા મનમાં બેસેલું છે, પરીક્ષાનો જે ભય છે એવી રીતે હૃદયમાં ઘર કરી ગયેલું હોય છે. તો અમે તો ભણી લીધું, અમે તો બધા બોર્ડ પાસ કરી લીધા, 10મો 12મો, ગ્રેજ્યુએશન કરી લીધું, આગળનું પોસ્ટ ગ્રેજ્યુએશન PhD લેવલ સુધી ભણી ગયા. હવે માંડ તો પરીક્ષાથી છૂટ્યા છે. હવે કઈ પરીક્ષાની વાત કરી રહ્યા છો? તો સૌથી મોટી પરીક્ષા જીવનની એ તો હજી આપવાની બાકી છે, જે બધાને ફરજિયાત છે. અહીંયા કોઈ મરજિયાત ચાલતું નથી, બધાને આપવી જ પડે છે, તમારી મરજી હોય કે ના હોય. તો એક જો એકેડેમિક યરની વાત કરીએ, તમારા આપણે તો પાસ કરી લીધી, પણ આપણા જે બાળકો છે અત્યારે ભણતા હોય છે, તો બાળકો જયારે ભણતા હોય છે, એક એકેડેમિક યર છે, ધારો કે 12th બોર્ડની એક સમયને આપવી છે, તો ક્યારથી પ્રિપરેશન કરવી પડે? અત્યારે આપણે જોઈએ, આપણા સમયમાં તો આપણે 12th થી જ કરતા, પરંતુ અત્યારના બાળકો તો 10th પૂરું થયું ને વેકેશન હજી શરૂ, આજ એક્ઝામ કમ્પ્લીટ થઈ, ફાઇનલ એક્ઝામ 10th ની, ને આવતીકાલથી જ 11th થી જ એટલે 12th ની તૈયારી શરૂ થઈ જાય છે. કરે છે કે નહીં? તમને બધાને ખ્યાલ હશે, અનુભવ હશે. તો 2 વર્ષ વિચાર કરો, 2 વર્ષની સખત મહેનત કરીને પછી 12માની એક્ઝામ જ્યારે 12th બોર્ડ આપવામાં આવતી હોય છે, તો આટલી મહેનત કરીને એક્ઝામ આપે છે. કેટલી આખા વર્ષો સુધી એની પ્રિપરેશન કરવાની. વિચાર કરો કે સૌથી મોટી જે પરીક્ષા છે એટલે કે મૃત્યુરૂપી, એ જયારે આપવાની છે, તો કઈ પ્રિપરેશન છે આપણી પાસે? કોઈ તૈયારી કરી છે એ એક્ઝામ માટે? જીપીએસસી હોય, એમપીએસસી હોય, યુપીએસસી હોય, આવી જે કઈ એક્ઝામ આપવાની હોય તો એના માટે કેટલી પ્રિપરેશન છે? હવે તો જોવા જઈએ તો 8th સ્ટેન્ડર્ડમાં જ આવી જાય બાળકો, ત્યારથી જ ફાઉન્ડેશન ક્લાસીસ શરૂ થઈ જતા હોય છે, ત્યારથી જ તૈયારીઓ શરૂ છે બાળકોની તો. અને આપણને જે એટલી મહત્વની એક્ઝામ આપી છે એના માટે એને તો વિષય આપણને જ્ઞાન પણ નથી. તો ભગવદ્ ગીતા, કોઈ ચિંતાની આવશ્યકતા નથી. અત્યારે આપણે ભગવદ્ ગીતાના શરણમાં છીએ. ભગવદ્ ગીતા એ જ્ઞાન પણ આપણને આપે છે, એ પરીક્ષાની તૈયારી પણ આપણી પાસેથી અત્યારથી કરાવી લે છે. અને જાગ્યા ત્યાંથી સવાર, આપણામાં તો કહેવત જ છે. તો હવે આપણને ખબર પડી છે, તો હવેથી કરવાનું છે. તમે બધાએ મને જણાવ્યું છે કે મૃત્યુ સમયે આપણે કરવું શું જોઈએ? કૃષ્ણનું સ્મરણ કરવું જોઈએ, પરંતુ આવે છે કોને? તમારામાંથી ઘણા લોકોએ જોયું હશે કોઈનું ને કોઈનું મૃત્યુ, અથવા તો સાંભળ્યું તો હશે જ. મૃત્યુ સમયે શું યાદ આવે આપણને? જે જીવન દરમિયાન કરેલું છે. એવું કહેવાય છે કે અંત સમયમાં એક મૂવીની કેવી રીલ હોય છે આખી, એવી રીતે બધા પ્રસંગો આપણી આંખની સમક્ષથી પસાર થાય છે. અને જે વસ્તુ વધારે ડેડિકેશનથી કરેલી છે, જેમાં વધારે આપણી આસક્તિ રહેલી છે, એ જ વસ્તુ એ સમય યાદ આવે છે. ધારો કે આખા જીવન દરમિયાન કામ જ કર્યું છે, પૈસા કેવી રીતે કમાવવા, કેવી રીતે વધારે ને વધારે સંપત્તિ એકઠી કરવી છે, પત્ની, બાળકો, આ જ બધું કરેલું છે જીવનભર. તો અંત સમય કૃષ્ણ યાદ કેવી રીતે આવશે? અંત સમય એ જ બધું યાદ આવશે કે અરે છોડીને જવાનું છે, અત્યારે તો આ કામ તો બાકી રહી ગયું, મને તો આ કરવું હતું, પેલું કરવું હતું. આ જ બધું યાદ આવે છે. કૃષ્ણ યાદ આવવો અઘરું છે. તો ખૂબ સુંદર શ્લોક છે 8.5. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય. કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે, તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. કૃષ્ણનું સ્મરણ થવું ખૂબ મહત્વનું છે. કૃષ્ણ પોતે કહી રહ્યા છે કે કૃષ્ણનું સ્મરણ કરતા કરતા જો શરીરનો ત્યાગ થાય છે, તો કૃષ્ણની પ્રકૃતિ કઈ છે? કૃષ્ણની પ્રકૃતિ બોલો. કૃષ્ણની પ્રકૃતિ એટલે શું? આપણે ભગવાન દિવ્ય બની જતા પ્રકૃતિ. દિવ્ય. સચ્ચિદાનંદ સ્વરૂપ. સચ્ચિદ અને આનંદ એ કૃષ્ણની પ્રકૃતિ છે. ગુણાતીત કૃષ્ણની પ્રકૃતિ છે, એ આપણે પ્રાપ્ત કરી શકાય છે. આપણે ભગવાન બની જતા નથી. આત્મા અને પરમાત્મા બીજા અર્થમાં બની ગયા છે કે જુદો અસ્તિત્વ છે. તો ખૂબ મહત્વનું છે. આપણે જોતા હોય છે, તમે બધાએ સાંભળેલું હશે કે કેટલાક બધા ડિવોટીસ છે. અને સૌથી પહેલા વાત કરીએ તો આપણા જે ફાઉન્ડર આચાર્ય છે શ્રીલા પ્રભુપાદજી, એમના ઉપર યુટ્યુબ ઉપર એક વિડીયો અવેલેબલ છે. શું નામ છે વિડીયોનું? ભૂલાઈ ગયું મારાથી. કયું મુવમેન્ટ છે ને?
લાસ્ટ મોમેન્ટ કે એવું કઈ નામનું વિડીયો છે યુટ્યુબ ઉપર, તમે જો તો તમને ખબર પડશે કે શ્રીલા પ્રભુપાદજીનું મૃત્યુ કેવી રીતે થઈ રહ્યું છે. મૃત્યુ સમય જ્યારે આપણી પ્રકૃતિ છે, આયુર્વેદનું થોડું ઘણું જ્ઞાન છે તો તમને ખબર હશે કે વાત, પિત્ત અને કફ એ બગડી જાય છે એ સમય ને, ગલો રૂંધાવા માંડે છે, બોલવામાં આપણે સમર્થ થતા નથી. દરેક વ્યક્તિની એવી કન્ડિશન. પરંતુ શિલા પ્રભુપાદજીની તો એનાથી પણ ખરાબ કન્ડિશન હતી. તો એમનું વય પણ હતું અને ખૂબ ખરાબ કન્ડિશન હતી. એ સમયે ડોક્ટરે તો કહી દીધું હતું કે એમનું આખું જે બોડી છે એ વેજીટેબલ જેવું બની ગયું છે, એટલે કે કાંઈ સેન્સ કોઈ હાથ પગમાં રહેલા નથી. આવી સ્થિતિમાં શ્રીલા પ્રભુપાદજી શું કરી રહ્યા છે બોલો મૃત્યુ સમયમાં? હરે કૃષ્ણ. શું કરી રહ્યા છે શ્રીલા પ્રભુપાદજી? બોલો, ઘણા લોકોને ખ્યાલ હશે ને. હરે કૃષ્ણ. અનુવાદ ને ભાવાર્થ નહીં કરતા હતા. યસ, શ્રીમદ ભાગવતમના ભાવાર્થ શ્લોક અને એના ભાવાર્થ આપી રહ્યા છે, અનુવાદ નહીં. અનુવાદ તો અહીંયા જો મારી સમક્ષ શ્લોક છે, એનું નીચે ગુજરાતીમાં અનુવાદ છે, એટલામાં પતી જાય 2 લીટીમાં. પરંતુ ભાવાર્થ ભગવદ ગીતા હશે તમને ખ્યાલ હશે, એવી જ રીતે ભાગવતમમાં પણ મોટા મોટા એવા પરપટ આપેલા છે, ભાવાર્થ આપેલા છે, જ્યાં આપણે બધા જ ગ્રંથોથી જે સાર હોય એ શ્લોકને મળતું એ પ્રભુપાદજી આપણને આપેલું છે. એ પ્રભુપાદજી બોલી રહ્યા છે, વિચાર કરો. આવી સમય જયારે ડોક્ટર તો કહે છે પોસિબલ જ નથી આવું કઈ થઈ શકવું, અને એમના શિષ્યો એ સમય જે માઇક્રોફોન છે એ લઈને રેકોર્ડિંગ એમના વોઇસની કરી રહ્યા છે. આવું મૃત્યુ પોસિબલ છે? ક્યારે પોસિબલ છે? જ્યારે આખા જીવન દરમિયાન આપણે કૃષ્ણની ભક્તિ કરેલી હોય તો જ મૃત્યુ સમય અંતકાલે જે ભગવાન કહી રહ્યા છે તો જ આપણને સ્મરણ થાય, અધરવાઇઝ એ પોસિબલ નથી કૃષ્ણનું સ્મરણ આપણને થાય. તો ઘણા બધા એવા હજી પણ ડિવોટીઝ છે. અત્યારે જ થોડાક સમય પૂર્વ જ પરમ પૂજ્ય હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ એમનું મૃત્યુ થયું, ગોલોક ધામ સધાર્યા એકચ્યુઅલી. તો એમના વિશે જાણીએ, અથવા તો આયેન્દ્ર પ્રભુજી છે એ, અથવા તો હિઝ ગ્રેસ કદમ કાનંદજી મહારાજ છે, એ બધાનું જયારે આપણે મૃત્યુ વિશે સાંભળી તો આપણને ખબર પડી છે જે પણ શું કરી રહ્યા હતા, એ ભગવાનનું સંકીર્તન કરી રહ્યા છે, ભગવાનનું સ્મરણ કરી રહ્યા છે. આવું મૃત્યુ ક્યારે પોસિબલ છે? જ્યારે આપણે લાઈફ સમય, જ્યારે આપણો શ્વાસ ચાલી રહ્યો છે અને બધું જ ઠીકઠાક છે, એવી અવસ્થામાં જો કૃષ્ણને યાદ કરી રહ્યા છે તો મૃત્યુ સમય કૃષ્ણ યાદ આવે, અધરવાઇઝ કૃષ્ણ યાદ આવતા નથી. જેમાં આસક્તિ વધારે છે એ જ આપણને યાદ આવે છે. અહીંયા ખૂબ સુંદર ઉદાહરણ આપવામાં આવેલું છે અંતકાલે જમા માટે. કોનું ઉદાહરણ છે? ભીષ્મ પિતામહ. પિતામાં ભીષ્મના અહીંયા આપણને દર્શન થઈ રહ્યા છે. અને અત્યારે જ લાસ્ટ મંથમાં જ ઉત્તરાયણનો સમય ગયું, એ સમયે એમને શરીર ત્યાગ કર્યું હતું. તો કારણ કે આ જે અધ્યાય છે ને 8મો, એમાં ઘણું બધું હજી બીજું પણ આપેલું છે, પરંતુ આપણે અહીંયા શોર્ટમાં લેવલ 1 છે એટલે લીધું છે. તો અલગ અલગ મૃત્યુના પ્રકાર પણ આપ્યા છે કે કયા દિવસે સારું કહેવાય મૃત્યુ. યોગીઓ છે એ કરી શકે છે, દિવસે સારું કહેવાય, સંધ્યાકાલે રાત્રિના સમય સારું ન કહેવાય, કયા મહિનાઓમાં સારું કહેવાય શરીરનો ત્યાગ કરવો, એ યોગ્ય પોતાના યોગ બળના પ્રતાપે કરી શકે છે. પરંતુ ભક્તો માટે આ વાત લાગુ પડતી નથી. તમે ભક્તિમાં છો તો પછી જે પણ સમય હોય કૃષ્ણનું સ્મરણ થવું એ ઇમ્પોર્ટન્ટ છે, અને જેણે ભક્તિ કરી છે એને કૃષ્ણ યાદ આવે છે. અહીંયા ભીષ્મ પિતામહની ખૂબ સુંદર સ્તુતિઓ શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ અને 9મા અધ્યાયમાં આપેલી છે. ખૂબ સુંદર સ્તુતિ છે. કોઈને કંઠસ્થ હોય તો મારી સાથે તમે પણ જોઈન કરી શકો છો. ઇતિમતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમિ સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષિયાથવ પ્રવાહ ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુરલકકુલાવૃત્તાનનાબ્જમ વિજય સખી રતિરાસ્તુ મે નવત્યા. ખૂબ જ સુંદર સ્તુતિઓ પિતામાં ભીષ્મ કરી રહ્યા છે શ્રીમદ ભાગવતમમાં. શું કહી રહ્યા છે? અંતકાલ જયારે એમનું આવી ગયું છે, યુધિષ્ઠિર મહારાજને જયારે ઉપદેશ આપી દીધું એ સમય હવે ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. એમની સમક્ષ ભગવાન જ નથી, કેવળ ભગવાનના જે અવતારો હતા એ સમયના, વેદ વ્યાસજી છે,
નારદજી છે, જે ભગવાનના પ્રિય ભક્તો છે, એ બધા જ લોકોથી ત્યાં આવી રહ્યા છે કે પિતામહ ભીષ્મ હવે શરીર છોડવાની તૈયારીમાં છે, તો ચલો એમના દર્શન કરવા જઈએ. તો એ બધાની સમક્ષ કૃષ્ણ એમની સમક્ષ છે. કૃષ્ણ હાથોમાં હાથ છે કૃષ્ણનો, અને આ સમયે આવી મૃત્યુ એમને જયારે મળી રહી છે, તો એમને ખ્યાલ છે કે જયારે પણ ભગવાન પાસે આપણે જઈએ ને તો ખાલી હાથ જવું જોઈએ નહીં. તો આ સમય તો એમની પાસે આપવા માટે કાંઈ નથી, કારણ કે બાણ શૈયા ઉપર છે. તો શું આપી રહ્યા છે? તો કહે છે કે હું મારી મતિ તમને આપી રહ્યો છું. કેવી મતિ? તો જે હવે વિશુદ્ધ થયેલી છે. અત્યાર સુધી તો ક્યાં લાગેલી હતી? તો બધા ભૌતિક પ્રવૃત્તિઓમાં જે લાગેલી હતી, પરંતુ આ સમય હવે મારી મતિ છે એ શુદ્ધ થઈ ગયેલી છે. આવી શુદ્ધ મતિ હું તમને અર્પણ કરી રહ્યો છું. તો ભીષ્મ પિતામહ આપણને શીખડાવી રહ્યા છે કે આપણે પણ જયારે પણ કૃષ્ણને મળવા જઈએ, મંદિરે જઈએ, આપણે પણ ખાલી હાથ જવું જોઈએ નહીં. કાંઈ ને કાંઈ લઈ જવું, કાંઈ ન હોય તો તુલસી દળ તો લઈ જઈ શકાય ને કૃષ્ણના ચરણોમાં અર્પિત કરવા. જરૂરથી કૃષ્ણ માટે લઈને જવું જોઈએ. તો આવું મૃત્યુ કોને પ્રાપ્ત થાય છે? ભગવાનના જે પ્રિય ભક્તો હોય, 12 મહાજનમાંથી એક છે પિતામહ ભીષ્મ. એ જયારે યુદ્ધ કરી રહ્યા હતા ને, તો પોતાને સૌભાગ્યશાળી માને છે. ભીષ્મ દેવની પ્રતિજ્ઞા રાખવા માટે. કઈ પ્રતિજ્ઞા હતી? કૃષ્ણની પ્રતિજ્ઞા કઈ હતી કુરુક્ષેત્રના યુદ્ધમાં? એ જણાવો. ઈચ્છા મૃત્યુનું વરદાન. લડવાની. હું જ્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણની કઈ પ્રતિજ્ઞા હતી કુરુક્ષેત્રના યુદ્ધમાં? શસ્ત્ર નહીં ઉપાડવાની. કે હું કોઈ પણ શસ્ત્ર ઉપાડીશ નહીં. તો ભીષ્મ પિતામહની કોઈ પ્રતિજ્ઞા શસ્ત્ર લીધી ઉપાડીશ હતી. નહીં. યસ, કોઈ શસ્ત્ર નહીં ઉપાડીશ. ભીષ્મ પિતામહે પ્રતિજ્ઞા લીધી હતી કે શસ્ત્ર તો ઉપાડવા જ હું તમને મજબૂર કરી દઈશ. તો અર્જુનજી ઉપર પ્રહાર કરે છે, એટલા પ્રહાર કરે છે, તો ભગવાન ત્યારે ક્રોધમાં આવી જાય છે ને રથનું પૈડું, કારણ કે અર્જુનજી સામે એટલું પ્રતિઘાત કરી રહ્યા નહોતા, તો રથનું પૈડું લઈને જયારે દોટ મૂકે છે ભીષ્મ પિતામહ ઉપર પ્રહાર કરવા માટે, અર્જુનજી પાછા એમની પાછળ એમનું પગ પકડીને એમને વિનંતી કરે છે કે ના ભગવાન, તમારી પ્રતિજ્ઞા છે ને કે તમે શસ્ત્ર નહીં ઉપાડો. અને એ સમયનું વર્ણન છે એ ભીષ્મ પિતામહને અત્યારે યાદ આવી રહ્યું છે. ભીષ્મ પિતામહ ભગવાનને વીર રસમાં પ્રેમ કરતા હતા, તો એ યાદ કરી રહ્યા છે કે તમે કેવી રીતે મારી પાછળ રથનો પૈડો લઈને દોડી રહ્યા હતા ભગવાન. એ સમયે તમે કેટલા સુંદર દેખાઈ રહ્યા હતા. તમારા વાકડિયા વાળ અને તમારા જે મુખમંડળ ઉપર પ્રસ્વેદ બિંદુ હતા, એના ઉપર જે ધૂળ હતી રણભૂમિની, એ જયારે ઉડી રહી હતી તો કેવા ગોલ્ડન ગોલ્ડન તમે દેખાઈ રહ્યા હતા. તમારું જે પિતાંબર છે એ કેવું સરસ મજાનું સૂર્યના વપુરલક, તો સૂર્યના રંગનું ઝળહળતું હતું એવું સુંદર વર્ણન. વિચાર કરો, યુદ્ધમાં જયારે ભગવાન તો સામેથી પ્રહાર કરવા આવી રહ્યા છે, પરંતુ અહીંયા ભીષ્મ પિતામહ તો બધા અસ્ત્રો છોડીને ભગવાનને જ નિહાળી રહ્યા છે, પોતાને ધન્ય માની રહ્યા છે. શું કામ? તો કહે છે કે અર્જુનજી કરતા મારા ભાગે તો ચડિયા હતા. અર્જુનજી ને તો પાછળથી દર્શન થઈ રહ્યા છે કૃષ્ણના યુદ્ધ દરમિયાન, પરંતુ મને તો સામેની પક્ષથી ભગવાનના દર્શન થઈ રહ્યા છે. તો પોતાને ધન્ય માની રહ્યા છે અને ભગવાનની ખૂબ જ સુંદર સ્તુતિ એ સમય કરી રહ્યા છે. કેટલા સુંદર તમે દેખાઈ રહ્યા છો. ત્રિભુવન કમનમ, ત્રણેય લોકના તમે તો સ્વામી છો. અને તમાલ વર્ણ, કે તમારું વર્ણ કેવું છે? તો તમાલ વૃક્ષના જેવું તો તમારું વર્ણ છે. આવી સુંદર ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. અને મારી પ્રતિજ્ઞા રાખવા માટે ભગવાન તમે તમારી પ્રતિજ્ઞા જવા દીધી. તો આવું બધી જ ઘટનાઓ, ભગવાનના બધી ઘટનાઓનું સ્મરણ કરતા કરતા, ભગવાનની સ્તુતિ કરતા કરતા ભગવાન અહીંયા ભીષ્મ પિતામહ છે એ દેહ છોડી રહ્યા છે. ખૂબ જ સુંદર સ્તુતિઓ છે. જરૂરથી શ્રીમદ ભાગવતમની સ્તુતિઓ, જો આપણે ગઈકાલે પણ ધ્રુવની સ્તુતિની વાત કરી હતી, તો આપણે એટલા સમર્થ નથી કે ભગવાનની સ્તુતિ, આપણે ભગવાનની સ્તુતિ ગમે છે, આપણને ગમે ને, તો ભગવાનને પણ ખૂબ ગમે છે. આપણે ભગવાનના જ અંશ છીએ. તો આપણી પાસે એટલી સામર્થ્ય નથી, આપણી પાસે એવા શબ્દો નથી કે આપણે ભગવાનની સ્તુતિ સરસ મજાના શબ્દોમાં કરીએ, પરંતુ જેવી રીતે ભગવાનના મહાન ભક્તોએ કરી છે. કુંતી મહારાણીની સ્તુતિ ખૂબ સુંદર છે. 8મા અધ્યાયમાં પ્રથમ સ્કંદ, 9મા અધ્યાયમાં ભીષ્મ પિતામહની સ્તુતિ છે, ધ્રુવ મહારાજની, ગજેન્દ્રની સ્તુતિ, ઘણી બધી સ્તુતિઓ છે શ્રીમદ ભાગવતમાં. એ જરૂરથી વાંચવાનો પ્રયત્ન કરવો જોઈએ. મારી તો આ ખૂબ ફેવરેટ સ્તુતિ છે, ભીષ્મ સ્તુતિ છે. તો હવે યક્ષ જયારે અત્યારે મૃત્યુનો આપણે ચર્ચા કરી રહ્યા છીએ ને પ્રયાણકાલે, એનાથી રિલેટેડ એક ઘટના અહીંયા મહાભારતની લીધેલી છે. અજ્ઞાતવાસમાં જયારે હતા, દ્રૌપદીજીને તરસ લાગી હતી ને પાંચે પાંડવને કહે છે કે પાણી લઈ આવો મારી માટે. એક એક કરીને પાંડવ જાય છે અને પાછા નથી આવતા. છેલ્લે યુધિષ્ઠિર મહારાજ બચે છે ને એ જયારે જાય છે, તો કોણ એમને પ્રશ્ન પૂછે છે ત્યાં? બોલો, બધા પ્રશ્નોના સાચા જવાબ આપે છે. યક્ષ પૂછે. યક્ષ પૂછે છે પ્રશ્નો, બધા પ્રશ્નોના સાચા જવાબ આપે છે અને પ્રસન્ન થઈને બધાને ફરીથી જીવિત કરી આપે છે બધા ભાઈઓ. તો એક પ્રશ્ન પૂછ્યું હતું યક્ષે
જે આજના અધ્યાયથી રિલેટેડ છે? બોલો, પ્રશ્ન કયો ને ઉત્તર કયો એ જણાવો. હરે કૃષ્ણ. કયો પ્રશ્ન આશ્ચર્ય પૂછ્યો? શું છે આ ભવમાં? આ દુનિયાનું આશ્ચર્ય શું છે actually? તારે સૌથી મોટું આશ્ચર્ય કયું છે આ દુનિયાનું? અને આન્સર શું આપ્યું હતું યુધિષ્ઠિર મહારાજે? મૃત્યુ. મનુષ્ય પળ પળ મૃત્યુ પામે છે, તે છતાં પણ એ વિચારતો નથી કે મારે શું કરવાનું છે. એને તો એવું જ લાગે છે કે મારું મૃત્યુ જ છે. એના માટેની કોઈ તૈયારી નથી. યસ પરેશ પ્રભુજી, ખૂબ ખૂબ ધન્યવાદ. અહની અહની ભૂતાની કહી રહ્યા છે ને યુધિષ્ઠિર મહારાજ, જેનો અર્થ છે કે દરેક ક્ષણે હજારો અને લાખો, thousands and hundreds and thousands of living entities meet death at every moment, but a foolish living being nonethelessness thinks himself deathless and does not prepare for death. This is the most wonderful thing in this world, કે દરેક ક્ષણે કેટલા હજારો લાખો જીવાત્માઓનું મૃત્યુ થતું હોય છે, અને આપણે બધા જોઈ પણ રહ્યા છે આપણી આજુબાજુ કે મૃત્યુ દરેક ક્ષણે થઈ રહ્યું છે. તો પણ આપણે શું માનીએ છીએ? એ તો એનું મૃત્યુ થયું છે, મારું થોડી થયું છે. અને આપણે એવું માનીએ છીએ કે આપણું તો મૃત્યુ થવાનું જ નથી, અને એના માટે કોઈ પણ તૈયારી કરતા નથી. તો યુધિષ્ઠિર મહારાજ કહે છે કે આ સૌથી મોટો આશ્ચર્ય છે. આપણે જોયું ને કે એક નાનકડી એવી એકેડેમિક એક્ઝામ આપી છે આપણે તો, 12th બોર્ડની, 10th ની વાત કરી, યુપીએસસી, એમપીએસસી, જીપીએસસી. પરંતુ વિચાર કરો તમે, નાના બાળકો હોય ને, અત્યારની જે માતાઓને તમે જોતા હશો તો ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં હોય, સેકન્ડ સ્ટાન્ડર્ડમાં હોય ને, તો પણ આટલું બધું સ્ટ્રેસ, એક્ઝામ આવી રહી છે, એક્ઝામ આવી રહી છે, ને કેટલું બધું પહેલાથી જ પ્રિપરેશન ચાલી રહ્યું હોય છે. થાય છે કે નહીં? આવી નાનકડી એક એક્ઝામ માટે આટલી પ્રિપરેશન, અને આટલી મોટી જે એક્ઝામ છે એના માટે કોઈ પ્રિપરેશન નહીં. તો યુધિષ્ઠિર મહારાજને પણ નવાઈ લાગી રહી છે. તો જાણી તો લીધું કૃષ્ણને યાદ કરવાથી શું થાય છે, કૃષ્ણના ધામની પ્રાપ્તિ થાય છે. પરંતુ કૃષ્ણ યાદ આવે ખૂબ રેર કેસ છે કે કૃષ્ણ યાદ આવે. તમારામાંથી કેટલા જણ છે એ જણાવો પહેલા મને, કે જેમણે એવું કઈ સાંભળ્યું હોય અથવા જોયું હોય કે જેમના પોતાના સ્વજનો હોય, મૃત્યુ સમયે એમને પ્રભુ શ્રી રામ અથવા તો કૃષ્ણ યાદ આવ્યો હોય? બોલો, છે કોઈની પાસે તો ઉદાહરણ શેર કરી શકો છો? છે એવા કોઈ? હરે કૃષ્ણ. કોઈ પાસે નથી ઉદાહરણ? મારી પાસે છે તો પછી એક ઉદાહરણ. મારા દાદી સાસુ છે, એ ખૂબ ધાર્મિક પ્રવૃત્તિઓ એ પોતે પણ કરતા, અને મેં જયારે પહેલી વખત ભગવદ્ ગીતાનો 15મો જે અધ્યાય છે એનું પઠન કરવા માટે એમણે જ પ્રેરણા આપી હતી, અને શ્રીમદ ભાગવતમ વાંચવા માટે પણ એમણે જ પ્રેરણા આપી હતી. મેં એમના દ્વારા મેં વાંચેલી છે, ઇસ્કોનની નહીં પણ બીજી ગુજરાતીમાં જે આપણી હોય છે ભાગવતમ, એ મેં વાંચી હતી એમની પ્રેરણાથી. તો એમનો જયારે 2-2.5 વર્ષ થઈ ગયા છે, એમનો જયારે મૃત્યુ થયું ને, તો એ સમય એમના મુખથી રામ છે એ નીકળ્યું હતું. તો ક્યારે યાદ આવે છે? જીવન દરમિયાન જો તમે કરેલું છે તો યાદ આવે. પણ કૃષ્ણ સિવાય તો મારા ઘણું નાનું બધું. પણ એવું ઉદાહરણ છે. જી માતાજી, શું કહો છો? નાનું છે ને, એમને મતલબ લાસ્ટ ટાઈમ હતો જયારે મતલબ અંત સમય, ત્યારે એમને રામ નામ લીધું હતું. ડોક્ટરે કીધું હતું કે હવે તમે રામ નામ જ લ્યો એમ. તમારા કોણ થાય પૂર્વી? મતલબ જીવ જ્યાં સુધી નાનાજી. નાનાજી. ઓકે, ખૂબ સરસ. હા, એમને ડોક્ટરે કીધું હતું લાસ્ટ ટાઈમ સુધી એમને ચાલુ રાખ્યું હતું રામ નામ. હરી બોલ. ખૂબ વિરલા છે આવા. અને આપણા પહેલાની પેઢી સુધી તો ઠીક છે કે એ લોકો, તમારા નાનાજી થયા, અમારા દાદી સાસુ થયા, એ લોકોની જે પેઢી છે, એટલે આપણાથી એક પેઢીથી પણ પહેલાના, એ લોકો કરતા હતા ધાર્મિક પ્રવૃત્તિઓ, એટલે એમને યાદ આવે. પરંતુ આજકાલ આપણે આપણું જીવન જે મુજબના વિતાવી રહ્યા છે, તો કેટલી પોસિબિલિટી છે કે કૃષ્ણ યાદ આવે? તો ઘણું બધું બીજું યાદ આવે, પણ કૃષ્ણ યાદ આવતા નથી. તો બીજું કઈ યાદ આવે તો શું થાય? તો કૃષ્ણ કહે છે, યમ યમ વાપી સ્મરન ભાવમ ત્યજન્તે કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય તદા તદ ભાવ ભાવિત. કે હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે જે ભાવનું સ્મરણ કરે છે, એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરી છે. કૃષ્ણ સિવાય જે કઈ યાદ આવ્યો તો એ જ આપણે વાત કરીને 2 વસ્તુઓ છે જે નિર્ધારિત કરે છે કે નેક્સ્ટ બર્થ છે એ કયું મળવાનું છે. આખા લાઈફ ટાઈમ દરમિયાન જે કાર્યો કર્યા, એ બીજું એ કે મૃત્યુ સમયે કયા ભાવને તમે સ્મરણ કર્યું છે, એ સ્મરણ ભાવ અહીંયા લખેલું છે ને કે સ્મરણ ભાવમ, તો સ્મરણ કર્યું છે એ ભાવની પ્રાપ્તિ થાય છે. આ જે ઘટના છે કઈ છે? બોલો, 3જા અધ્યાયમાં ભણી ગયા છો, કઈ ઘટના છે?
કોના જીવનનો ભરત પ્રસંગ છે શ્રીમદ ભાગવતમનો? ભરત ભરત રાજાનો. યસ પ્રભુજી, ધન્યવાદ. ભરત મહારાજ જોઈ ગયા છો ને ત્રીજા અધ્યાયમાં? ડિટેલમાં સ્ટોરી ભણી ગયા છો કે નહીં? હું નહોતી ત્રીજા અધ્યાયમાં તમારી સાથે. ભણ્યા છો? હરે હા કૃષ્ણ. માતાજી, હા, હા હા યસ, થેન્ક યુ. તો મહારાજ ભરત એટલો તો સમૃદ્ધ એમનું રાજ્ય હતું કે એમના નામથી જ કહેવાય છે કે દેશનું નામ ભારત પડ્યું હતું. એવા જ્યારે એ ત્યાગ માટે નીકળી પડ્યા તો બધું જ છોડીને, કારણ કે ઉચ્ચતમ ધ્યેય પ્રાપ્ત કરવું હતું, ભગવત પ્રાપ્તિ કરવી હતી, તો યજ્ઞ માટે નહીં, હરણમાં આસક્તિના કારણે જ્યારે દેહ છોડ્યું એ સમય હરણનું સ્મરણ હતું, તો બીજી યોની હરણની પ્રાપ્ત થઈ. પરંતુ કર્મો સારા હતા, પહેલાના જન્મના ભક્તિ કરેલી હતી, તો વ્યર્થ જાય નહીં. છઠ્ઠા અધ્યાયમાં ભણી ગયા છીએ. તો હવે ત્રીજો જન્મ જ્યારે મળ્યું તો બ્રાહ્મણ કુળમાં મળ્યું છે, અને કાંઈ બોલતા નથી એટલે જડ ભરત નામ પડી ગયું, અને એ પછી એમને ભગવત પ્રાપ્તિ થઈ ગઈ હતી. તો હરણના કારણે હજી 2 જન્મો એમને લેવા પડ્યા હતા, હરણમાં આસક્તિના કારણે. તો જે જે ભાવનું સ્મરણ કરીએ છીએ, શ્રીમદ ભાગવતમમાં આ એક્ઝામ્પલ આપણને જોવા મળે છે, જે અહીંયા ભગવદ્ ગીતામાં કૃષ્ણ કહી રહ્યા છે. એ જ યોની આપણને પ્રાપ્ત થાય છે. આપણે વાત કરીને કે ઈચ્છા તો ખૂબ હોય કે આપણે કે ના એન્જિનિયર બનવું હતું, લાઈફ ટાઈમ એન્જિનિયર બનવું હતું, પરંતુ બની તો શક્યા જ નહીં અને મૃત્યુ થઈ ગયું. તો ભગવાન છે ને એ ઈચ્છા પૂરી કરી છે, પરંતુ કર્મો તો એવા નહોતા તમારા, અથવા તો આપણા બધાના કર્મો તો એવા નથી કે ફરીથી માનવ દેહ મળે. તો કયો યોનિમાં આપણને જન્મ છે એ મળે છે? એન્જિનિયરિંગ નો ઈચ્છા હતી પરંતુ બની શક્યા નહીં અહીંયા. તો કઈ યોની મળે છે બોલો? હરે કૃષ્ણ. પક્ષી છે, કયો પક્ષી છે આવો સુંદર જે એન્જિનિયરિંગ કરી શકે છે? લક્કડખોદ. સુગરીનો માળો સાંભળેલો છે કે નહીં બધાએ? કેવું સરસ માળું બનાવે છે, એ ખૂબ સુંદર હોય છે. 2 હોલ હોય છે એમાં. એક હોલ છે કે પોલ્સ હોલ છે, કે જે સાપ જેવા જીવ આવે એમને હણવા, એમના નાના નાના બાળકોને હણવા, તો ત્યાંથી એન્ટર કરવાનો પ્રયત્ન કરે તો ખબર પડે કે અહીંયા તો હોલ જ નથી. અને એક જે સાચું હોલ છે જ્યાંથી પોતે જ અવર જવર કરતો હોય છે. તો સુગ્રીના જન્મમાં પછી ખૂબ નેતા બનવાની શોખ છે, કે લીડરશિપ કરવાનો ખૂબ શોખ છે, ખૂબ મોટા પ્રવચન આપવાના, બધા પાસેથી કામ કરાવી લેવાનું, નેતાગીરી કરવાનું ખૂબ શોખ હતું, પરંતુ મૃત્યુ થઈ ગયું. અહીંયા તો કઈ નેતા બન્યા નહીં, પરંતુ ભગવાન એવી વ્યવસ્થા કરી આપી છે, નેતા બની જવાય છે. કઈ યોની પ્રાપ્ત થાય મૃત્યુ પાછળ? કૂતરાની. કૂતરાની. અને તમને બધાને ખ્યાલ છે કે કોઈ ગલીથી આપણે પસાર થતા હોય છે, તો જ્યારે કૂતરાઓ પાછળ પડે તો એક એમના લીડર હોય છે, કૂતરાઓના એ લીડર આગળ આગળ ચાલ્યા કરે ને પાછળ પાછળ આખી એમની સેના છે એમને ફોલો કરતા કરતા એમની પાછળ પાછળ ભોગતા ભોગતા જતી હોય છે. તો ભગવાન એવી વ્યવસ્થા કરી આપે. કોઈને દીકરીમાં ખૂબ આસક્તિ છે, મારી દીકરી, અને જન્મ મળે છે, પરંતુ કર્મ એવા નહોતા કે ફરીથી માનવ દેહ મળે. તો પછી કૃષ્ણ બંને સાચવીને એવી યોની પ્રદાન કરે છે કે દીકરીના ઘરમાં તો ગયા છો તમે મૃત્યુ પાછળ, પરંતુ ગરોળી બનીને ગયા છો, અથવા તો કોકરોચ બનીને ગયા છો. હવે જે દીકરીમાં એટલી આસક્તિ હતી ને, એ દીકરી તમને ભગાવી દે છે, કારણ કે એ તો ડરતી હોય છે કોકરોચથી. એવા કયા માતાજી છે જે કોકરોચથી ન ડરે, અથવા તો ગરોળીથી ન ડરે? બધા ડરતા જ હોય છે ને, જનરલી માતાજી તો બધા જ ડરે છે. તો ભગાવી દે છે એ તમને ઘરમાંથી. તો આવી વ્યવસ્થા થાય છે. તો જે ભાવમાં શરીરનો ત્યાગ કરી, અજામિલની વાર્તા 9 PM એકચ્યુઅલી મીટિંગ છે અત્યારે. હવે જોઈએ, આપણે પ્રયત્ન કરીએ ફટાફટ આપણો અધ્યાય કમ્પ્લીટ થાય તો. જળ ભરતની તો લઈ લીધી હતી, અજામિલની વાર્તા લઈએ આપણે. કે અજામિલ હતા, બ્રાહ્મણ કુળમાં એમનો જન્મ થયેલું હતું, ભક્તિભાવ કરતા હતા, પરંતુ એક દિવસ બન્યું એવું કે ફૂલ લેવા માટે ગયા હતા વનમાં. તો વનમાં જ્યારે જાય છે ત્યારે એમને કઈક અવાજો સંભળાય છે, તો જોઈ છે તો શું એક દૃશ્ય પડે છે નજરમાં, કે શુદ્ર પુરુષ સાથે એક ગણિકા હોય છે, એમને ક્રિયાકલાપો કરતા જોઈ છે. તો એમનો મનમાં પણ એવું થાય છે કે આ તો કેટલી સુંદર ગણિકા છે, આ તો મારી સાથે હોવી જોઈએ, આ શુદ્ર પુરુષ સાથે શું કરે છે? આવી ભાવના એમના મનમાં આવે છે. તો અને આ ભાવનાના લીધે એમનું પતન થાય છે, પતનની શરૂઆત થાય છે. પછી એમના મનમાં સતત એનું જ ચિંતન છે. તો જ્યાં સુધી જોયું ત્યાં સુધી પણ વાંધો નહીં. આપણને ભગવદ્ ગીતા બીજા શ્લોકમાં, બીજા અધ્યાયમાં ભણી ગયા છીએ કે જોવામાં વાંધો નથી, પરંતુ સતત જો તમે એનું ધ્યાન કર્યું, એક શ્લોક ભણ્યા હતા 2.64-65 માં, કે કોઈ વ્યક્તિનો પતન કેવી રીતે થાય છે. તો એવું જ થયું અજામિલજીની સાથે. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે શુપજાયતે
સંગાત સંજાયતે કામા, કામાત ક્રોધો અભિજાયતે. મળ્યા છે ને. પતનની શરૂઆત થઈ છે ધ્યાયતો, જોવાથી, દૃષ્ટવાથી નહીં. જ્યારે સતત ચિંતન કર્યું એ ગણિકાનું, તો પતનની શરૂઆત ત્યાંથી જ થઈ ગઈ. ઘરે જઈને એની પત્નીને કહે છે કે તું તો ખૂબ થાકી જતી હોઈશ ને કામ કરીને આખો દિવસ, તો તારા મદદ માટે કોઈને લઈ આવવાનું છું. તો ના પાડે છે પત્ની, કહે છે કે ના, તમે તો સ્વામી છો, એમાં થાક કેવો? પણ માનતા નથી. ગણિકાને લઈ આવે છે. ગણિકાને જઈને જયારે પ્રસ્તાવ મૂકે છે લગ્નનો, તો એને પણ હસવું આવે છે. કહે છે કે વિચાર તો કરો, તમે બ્રાહ્મણ છો અને હું તો ગણિકા છું, તો પણ તમે આ પ્રસ્તાવ મૂકો છો. પરંતુ આમના સર ઉપર, તો કહેવાય છે ને આજકાલની ભાષામાં જો આપણે કહીએ તો લવેરિયા સવાર છે, તો એ તો કઈ માનવા તૈયાર નથી. અને કહે છે કે પછી શરત મૂકે છે. આજે ગણિકા છે, શું કહે છે કે ઠીક છે, તો લગ્ન કરી લઈશ, પરંતુ મારી શરત છે, એક તો માંસ મદિરા બધું જોઈએ, અને બીજું રોજની 100 સોનાની મહોર મને જોઈએ છે. તો આમના માથા ઉપર જે લવેરિયા હતું એમના કારણે હા પાડી દે છે. તો પછી એમને ગણિકાની સાથે 9 સંતાનો થઈ ગયા. હવે 10મી વખત જયારે સંતાન આવે છે, એ સમયે એમની ઉપર કૃપા થાય છે. એમની પોતાની આયુષ્ય તો 80+ થઈ જાય છે, પરંતુ સંતો મહાત્માઓ એમની ત્યાં પધારે છે. કારણ કે પહેલા ભક્તિ કરેલી છે, 6ઠ્ઠા અધ્યાયમાં ભણ્યા છે કે ક્યારેય વ્યર્થ જતું નથી ભગવાનની ભક્તિમાં સેવાઓ. તો સંતો આવીને કહે છે કે આ પુત્રનું નામ તમે નારાયણ રાખ્યું. ઠીક છે, નારાયણ નામ રાખવામાં કઈ વાંધો નહીં મને. અને પુત્રમાં એટલી આસક્તિ, જેવી રીતે ભરત રાજાને પોતાના એ હરણ પ્રત્યે હતી, એવી આ અજામિલને પોતાના પુત્ર પ્રત્યે. શું કરી રહ્યો છે નારાયણ? તો જમ્યો કે નહીં? શું કરી રહ્યો છે? રમે છે? ક્યાં રમે છે? વધારે ઠેકડા નહીં મારતો, પડી જઈશ. આખો દિવસ નારાયણ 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 કરે. અને એક સમય એવું આવ્યું કે મૃત્યુ પથારી ઉપર આવી ગયા. એમની તબિયત ખૂબ ખરાબ થઈ ગઈ. અને જ્યારે શરીર છે, કફ વાત પિત્ત બધી પ્રકૃતિઓ બગડી ગઈ ને શરીરમાંથી પ્રાણ નીકળવાના હતા, તો એ સમયે એમને યાદ આવી ગયો એમનો પુત્રનું નામ હતું નારાયણ. તો જોરથી બોલાવે છે નારાયણ. તો ત્યાં સુધી તો યમના દૂતો તો આવી ગયા હતા પ્રાણ કાઢવા માટે, ખેંચી જવા માટે. પરંતુ જેમ નારાયણ નામ લીધું, તો વિષ્ણુના દૂતો પણ સામે આવીને ઉભા રહી ગયા. હવે યમના દૂતો પ્રાણ ખેંચી રહ્યા છે, કારણ કે કાર્યો એવા બધા હતા. આપણે વાત કરીને કે પત્નીને ના પાડી તો પણ લઈ આવ્યા ગણિકાને ઘરે. અને પછી માતા પિતા ખૂબ હેરાન થઈ ગયા એના વર્તનથી, અને છોડીને જતા રહ્યા. જે ઘર છે એ છોડીને જતા રહ્યા. જયારે ગામના લોકોને ખબર પડી, પત્નીને પણ મારીને ઘરથી કાઢી મૂકે છે, ગામના લોકોને ખબર પડી તો ભિક્ષા આપવાનું બંધ કરી દે છે. ને ઓલી ગણિકાની તો શરતો હતી કે રોજની 100 સોનાની મહોર જોઈએ. તો પછી શું કરવાનું? તો એ પૂર્તિ માટે પછી ચોરી કરી, બધા જ ન કરવાના બધા જ કાર્યો કરી લીધા હતા આ અજામિલજીએ. તો હવે યમના દૂતો આવ્યા છે, કારણ કે કાર્યો એવા કર્યા હતા. પરંતુ નારાયણ નામ લીધું તો વિષ્ણુના દૂતો આવ્યા ને કે અમે તમને લઈ જવા દઈએ નહીં. અને બંનેના વચમાં જે સંવાદ થયો, શ્રીમદ ભાગવતમાં તો મોટા અધ્યાયો છે આની ઉપર, અહીંયા શોર્ટમાં લઈ રહ્યા છે. તો બંનેના વચમાં જે સંવાદ થયું ને, એ જયારે અજામિલે સાંભળ્યું તો એમની મતિ ઠેકાણે આવી ગઈ. અને પછી યમના દૂતો લઈ જતા નથી ને વિષ્ણુના દૂતો પણ લઈ જતા નથી, કારણ કે હજી પવિત્રતા શુદ્ધતા આવી નહોતી, તો લઈ જતા નથી. ફરીથી પ્રાણ શરીરમાં મૂકીને જતા રહે છે. અને હવે યમના દૂતો યમદૂત પાસે જઈને કમ્પ્લેન કરે છે કે તમે અમને કીધું નહીં કે કોઈ અમને પણ રોકી શકે છે. તો યમદૂત કહે છે ના ના, તમને કોણે રોક્યો? તો એ કહે છે કે આવું વર્ણન કર્યું કે ચતુર્ભુજ સ્વરૂપ હતું. કારણ કે ભગવાનના ધામમાં, વૈકુંઠ ધામમાં જે પાર્ષદો છે એમને ભગવાન પોતાનું સ્વરૂપ આપે છે. ચતુર્ભુજ સ્વરૂપ આપેલું હતું, એટલા સુંદર હતા. તો યમરાજી કહે છે અચ્છા, તમને તો વિષ્ણુ દૂતોના દર્શન થયા છે. શું કીધું એમણે? તો કીધું કે નારાયણ નામ લીધું તો આ તમારા અધિકારમાં આવે નહીં. તો યમરાજ ત્યારે કહે છે અરે મારાથી ભૂલાઈ ગયું કહેવાનું કે જેમની ત્યાં તુલસીજીની સેવા થઈ રહી છે, શાસ્ત્રમાં વર્ણન છે, તુલસીજીની સેવા થાય છે, ગળામાં તુલસી કંઠી પહેરેલી છે, મુખમાં હરિનામ લઈ રહ્યા છે, તો એ આપણા કાર્યક્ષેત્રમાં આવે નહીં, ત્યાં આપણે જવાનું નહીં. તો કહે છે કે તમે તો ભાગ્યશાળી છો કે તમને તો વિષ્ણુના દૂતોના દર્શન થયા છે. અને ત્યારે જે વિષ્ણુના દૂતો છે એ પણ શરીરમાં પ્રાણ મૂકીને જતા રહ્યા હતા. અને હવે અજામિલજી છે એમની મતિ જયારે ઠેકાણે આવી, તો એમને રિયલાઇઝ થયું કે મેં તો કેટલું ખોટું કરેલું છે. હવે સીધા હરિદ્વાર જવા નીકળી જાય છે, અને ત્યાં જઈને ભગવાનની ખૂબ જ તપસ્યા કરી છે. અને જયારે પવિત્રતા આવી જાય છે, એમની અંદર શુદ્ધતા આવી જાય છે, તો ફરીથી વિષ્ણુના દૂતો ચાર્ટર્ડ પ્લેન લઈને એમની માટે સ્પેશિયલી આવી જાય છે, વિમાન લઈને આવી છે, અને એમને તેડીને ભગવાનના વૈકુંઠ ધામમાં લઈ જાય છે. તો નારાયણ નામ લેવાનું એટલું મહત્વ છે. તો નારાયણ નામ લીધું, એ તો પોતાના પુત્રને બોલાવી રહ્યા હતા, પરંતુ જો નામ ક્યારે પણ વ્યર્થ જતું નથી. અને આપણે તો વારંવાર વાત કરી છે કે કલિયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર જન ઉતરે હી પારા. તો
કેવલ સ્મરણ કરવાથી ભગવાનના આપણે પાર પડી જઈએ છીએ. તો પહેલાના લોકો આપણે વાત કરી રહ્યા હતા ને કે કેટલા એ સમજદાર હતા, કેટલા હોશિયાર હતા, કારણ કે પોતાના બાળકોનું નામ ભગવાનના નામ ઉપર રાખતા. આપણે અત્યારે ચિંટુ, પિન્ટુ, કેવા કેવા નામો રાખીએ જેનો કોઈ જ અર્થ થતો નથી. સોનું, એવા બધા નામ રાખીએ છીએ. હવે ભગવાન કહી રહ્યા છે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ મય્ય અર્પિત મનો બુદ્ધિર મામેવૈષ્ય સંશય. કે તેથી અર્જુન તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું અને તે સાથે જ યુદ્ધ કરવાનું. આપણને થાય તો અર્જુનજીની વાત છે, યુદ્ધ તો અર્જુનજીને કરવું હતું, અમારે ક્યાં યુદ્ધ કરવું છે? તો કૃષ્ણ કહે છે યુદ્ધ એનો અર્થ આપણે જે તે ફિલ્ડમાં છે યુદ્ધથી ઓછી છે આપણું જે જીવન છે. આપણી માટે બેટલ ફીલ્ડ ગૃહિણી છો તો તમારા માટે બેટલ ફીલ્ડ કયો છે? તમારું જે રસોઈ ઘર છે, તમારું જે ઘર છે એ તમારી માટે બેટલ ફીલ્ડ છે, યુદ્ધ ક્ષેત્ર છે. તો અને જે પ્રભુજીઓ છે એમની માટે એમનું જે વર્ક પ્લેસ છે, જોબ છે, તમારું ઓફિસ છે, જે કઈ છે એ તમારું બેટલ ફીલ્ડ છે. તો એમાં ઉતરતા પહેલા કૃષ્ણ કહી રહ્યા છે કે યુદ્ધથી પહેલા શું કરવાનું છે? તો મામ અનુસ્મર. તો કોઈ પણ એવો દિવસ જવો જોઈએ નહીં કે કૃષ્ણ સ્મરણ થાય નહીં, ને દિવસની તો શરૂઆત જ કૃષ્ણ સ્મરણથી થવી જોઈએ. એટલા માટે મંગલા આરતીનું ખૂબ જ મહત્વ ગણવામાં આવે છે. સવારના મંગલા દર્શનથી, કૃષ્ણના મંગલા દર્શનથી જો આપણી શરૂઆત થઈ રહી છે દિવસની, તો આખો દિવસ કૃષ્ણ છે એ સ્મરણમાં રહે છે. તો કામ ઉપર લાગીએ છીએ એની પહેલા કૃષ્ણનું સ્મરણ જરૂરથી કરી લેવું છે. એક માળા તો ખૂબ સરળતાથી કરી શકાય છે, અને હું તો કહું છું નથી થઈ રહી, કામ કરતા કરતા પણ તમે જપ કરો. પ્રભુજીઓ છે વર્ક પ્લેસ પર જઈ રહ્યા છો ને, કરતા જતા જતા તમે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. ગૃહિણીઓ છે તમે ઘરમાં કામ કરતા કરતા જપ કરો. આગળ કહી રહ્યા છે કે તારા કાર્યનું મને સમર્પણ કર. આ મય્ય અર્પિત મનોબુદ્ધિ ક્યારે થશે? મન અને બુદ્ધિ કૃષ્ણમાં ક્યારે લાગશે? જયારે આપણે કૃષ્ણનું સ્મરણ કરીને જે કંઈ કાર્ય કર્યા કૃષ્ણને અર્પણ કરીએ. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ભગવત પ્રાપ્તિ સરળતાથી થઈ જાય છે કૃષ્ણને સ્મરણ કરવાથી, એનું નામ જપ કરવાથી. ભગવાનનું સ્મરણ કઈ રીતે થવું જોઈએ? તો ભગવાન કહી રહ્યા છે કે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન, સર્વજ્ઞ, સર્વ જે જ્ઞાતા છે બધાના, બધું જાણનારા છે, પુરાતન છે, પરંતુ કૃષ્ણ ક્યારે પણ વૃદ્ધ થતા નથી. ક્યાંય એવો ફોટો જોવા મળશે નહીં કે કૃષ્ણ વૃદ્ધ છે સદૈવ, કારણ કે કૃષ્ણની જે ઉંમર છે ને 16 વર્ષથી વધારે આયુ એમની થતી નથી. કોણ કહે છે? બ્રહ્માજી કહે છે બ્રહ્મ સંહિતામાં કે નવ યૌવનમ ચ. કૃષ્ણનું સ્વરૂપ કેવું છે? તો એ સદૈવ નવ યૌવનમ છે, નિયંતા છે બધાના, લઘુત્તમથી લઘુત્તમ છે. કારણ કે આત્માની અંદર એ પ્રવેશ કરે છે પરમાત્મા સ્વરૂપે. આત્માની સાઈઝ શું છે એ મને જણાવો. ચલો, હરે કૃષ્ણ. વાળના અગ્રભાગના 10,000મો ભાગ. વાળના અગ્રભાગના 10,000મો ભાગ. ક્યાં લખેલું છે? ક્યાં લખેલું છે? કોણ કહે છે? હરે કૃષ્ણ. એક વખત મેં આ પ્રશ્ન પૂછ્યું ને લેવલ 1 ની ક્લાસમાં, તો મને એક માતાજી મને એવું કીધું કે તમે જ કીધું હતું. તો મેં કીધું મેં નથી જણાવ્યું. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે બીજા અધ્યાયના શ્વેતાશ્વર ઉપનિષદમાં એક શ્લોક કોટ કરે છે, બાલાગ્રસ્ય ચ ભાગ ચ. તો એમાં જણાવે છે કે વાળના અગ્રભાગનું 10,000મો ભાગ એ આત્માનું જે સાઈઝ છે એ છે. શ્વેતાશ્વર ઉપનિષદનો પ્રભુપાદજી શ્લોક કોટ કરે છે. તો એમાં પણ આ પરમાત્મા સ્વરૂપે વિચાર કરો પ્રવેશ કરી શકે છે. એટલા લઘુત્તર કલ્પનાથી પર છે, એમની વિશે આપણે વિચાર કરી શકાય નહીં. અચિંત્ય છે અને હંમેશા એક વ્યક્તિ છે, કૃષ્ણનો એક સ્વરૂપ છે. અને એ જ રીતે કૃષ્ણનું સ્મરણ કરવું જોઈએ. સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને ભૌતિક પ્રકૃતિથી પર છે. તો ઘણા લોકોને થાય, અહીંયા કૃષ્ણ જે કહી રહ્યા છે ને કે હે પિતાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું. તસ્ય અહમ સુલભ પાર્થ. કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહી છે. તો આપણે મનમાં પ્રશ્ન થાય ને, ઘણી વખત કહો છો અંતકાલે છે મામેવ, જ્યારે થઈ રહ્યું છે કૃષ્ણનું સ્મરણ થાય છે, કૃષ્ણના ધામની પ્રાપ્તિ થાય છે, અને નહીં થાય તો એક્સિડન્ટમાં મૃત્યુ થશે, તો એવી કોઈ સંજોગોમાં મૃત્યુ થાય કે કૃષ્ણનું સ્મરણ જ ન થયું, તો આ પ્રશ્ન મનમાં થાય ને. તો એના ઉત્તર માટે અહીંયા વારાહ પુરાણનો એક શ્લોક કોટ કરેલો છે. વાતાદિ દોષેણ મદ ભક્તો મામ ન ચ સ્મરેત. કે મૃત્યુ સમયે જે વાત છે, વાત પિત્ત કફનો જે દોષ છે એના કારણે સંભવ છે, કૃષ્ણ કહી રહ્યા છે આ વારાહ પુરાણમાં, કે મારું ભક્ત મારું સ્મરણ ન કરી શકે. પણ ચિંતાની કોઈ વાત નથી, આગળ જણાવે છે અહમ સ્મરામી મદ ભક્તો અને નયામી પરમામ ગતિ. તો આવા મારું ભક્તોનું સ્મરણ હું પોતે કરું છું, કેવલ સ્મરણ કરું છું પ્રભુ.
તો કૃષ્ણ કહે છે કે ના ના, કેવલ સ્મરણ કરતો નથી, નયામી પરમામ ગતિ, તો એમને હું પરમ ગતિ પ્રાપ્ત કરાવું છું, એને હું મારો ધામ પ્રાપ્ત કરાવું છું. કે તમે જ્યારે તમે ઠીક ઠાક છો, તમને કોઈ પ્રોબ્લેમ નથી શરીરથી, અને તમે આવી અવસ્થામાં જ્યારે મારું સ્મરણ કરેલું છે ને, તો કૃષ્ણ કહે છે તો પછી અંતકાલે આ તમારી ચિંતા નથી કે મારું સ્મરણ તમને થાય. અંતકાલે તો આવું જીવન જો તમે જીવ્યા છો કે ભક્તિમય સેવાઓ કરેલી છે, કૃષ્ણના સ્મરણ સિવાય એક દિવસ નથી ગયો. પ્રભુપાદજી કહેતા હતા ને કે એવો એક ક્ષણ નથી મારા જીવનનો કે જ્યારે કૃષ્ણનું મને વિસ્મરણ થાય. તો કૃષ્ણના સ્મરણ વગર એક દિવસ તમારો નથી ગયો. તો કૃષ્ણ કહે છે કે હવે આ મારી ચિંતા છે. આવા ભક્તોને કૃષ્ણ કહે છે કે હું આવા ભક્તોનું સ્મરણ કરું છું, હું પોતે આવું છું અને મારા ભક્તોને કેવલ આવીને દર્શન આપું છું નહીં, હાથ પકડીને લઈ જાઉં છું મારા ગોલોક વૃંદાવન. એટલો મોટો અશ્યોરન્સ છે કૃષ્ણનો. ભૌતિક વિશ્વ ને આધ્યાત્મિક વિશ્વ, તો આપણને લાગે કે અહીંયા તો ખૂબ મજા છે ભૌતિક વિશ્વમાં. કૃષ્ણ કહે છે કે ના ના, આ ભૌતિક વિશ્વ બનાવ્યું મેં છે, હું અહીંયા મેન્યુફેક્ચરર છું. તો હું કહું છું, હું જણાવું છું, અહીંયા સુખ નથી. અહીંયા તો શું છે? આ મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ. મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માજનો કે જેઓ ભક્તિ યોગી છે, તેઓ આ દુઃખમય એવા અક્ષણ ભંગુર જીવનમાં કદાપી પાછો આવતા નથી, કારણ કે તેમને પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. કૃષ્ણ કહે છે કે આ દુઃખાલય છે. જો ઔષધાલયમાં શું મળે? ઔષધ. પછી પુસ્તકાલયમાં શું મળતું હોય છે? પુસ્તક મળે છે. ભોજનાલયમાં શું મળે? ભોજન. કૃષ્ણ કહે છે દુઃખાલય, તો દુઃખાલયમાં શું મળશે? દુઃખ જ મળશે. અને આપણે આ દુઃખાલયમાં રહીને અહીંયા સેટ થવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ, પ્રયત્ન કરીએ છીએ કે અહીંયા જ આપણે સુખી રહીએ. કેમ પોસિબલ છે? મેન્યુફેક્ચરર કહી રહ્યા છે કે આ દુઃખાલય છે, તો આપણે પણ સમજવું જોઈએ કે અહીંયા શાશ્વત સુખની પ્રાપ્તિ તો થવાની જ નથી, એનો પ્રયત્ન પણ કરવું વ્યર્થ છે. તો કરવાનું શું છે? તો એવા ધામની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવા જોઈએ જે શાશ્વત છે, જે ગોલોક વૃંદાવન ધામ છે. કૃષ્ણ કહે છે ત્યાં જો ભક્તિ યોગી પહોંચી જાય ને તો ફરીથી અહીંયા આવતા નથી. શું કામ આવે? શું કામ અહીંયા હેરાન થાય? આટલી બધી મહેનત કરીને તો ત્યાં પહોંચ્યા હતા. રોજ સવારે વહેલા ઉઠવાનું, મંગલા આરતી કરવાની, જપ કરવાના, ભક્તોનું સંગ કરવાનું, ભગવદ્ગીતાના ક્લાસીસ, ભાગવતના ક્લાસીસ, બધું કરીને તો માંડ ભગવાનના લોકમાં પહોંચ્યા. હવે શું કામ અહીંયા હેરાન થવા આવે? તો હે અર્જુના, ભૌતિક જગતના સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. ખૂબ સુંદર શ્લોક છે. આ બ્રહ્મ ભુવના લોકા પુનરાવર્તિનો અર્જુન મામ ઉપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. તો બધા જ આપણે વાત કરી હતી પહેલા પણ કે બ્રહ્મલોક સૌથી ઉચ્ચતર લોક છે. ભૌતિક આ એક બ્રહ્માંડમાં 14 લોકમાંથી સૌથી ઉચ્ચ લોક છે બ્રહ્માજીનો, જેને સત્યલોક અથવા બ્રહ્મલોક કહેવામાં આવે છે. તો આપણે વાત કરી હતી એ સમયે ગોલોક ચાર્ટ ભણ્યા હતા એ સમય કે ખૂબ સારા કર્મો કર્યા છે તો બ્રહ્માજીની પદવી પણ પ્રાપ્ત થાય છે. પરંતુ ફાયદો શું છે? બ્રહ્માજીની પદવી પ્રાપ્ત હોય કે એક નાનાથી નાના કીડીના યોનિમાં આપણે છીએ, ફાયદો શું છે? કારણ કે ફરીથી અહીંયા તો પુનરાવર્તિનો તો થવાનું જ છે, ફરીથી જન્મ મૃત્યુ તો થવાનું જ છે. બધા દુઃખોના સ્થાન છે. સૌથી મોટો દુઃખ છે જન્મ અને મૃત્યુ. પરંતુ હે કુંતી પુત્ર, જે મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. તો બ્રહ્માના દિવસના આરંભ કાળે બધા જીવો, જો અહીંયા માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે. કલ્પ, એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ. આપણે 4થા અધ્યાયમાં ભણી ગયા છે કાળચાર્ટમાં. વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ હોય છે. તો અહીંયા જણાવી દઉં તમને શોર્ટમાં કે જે ગણનાનું ચાર્ટ આપણે જોયું હતું એના અનુસાર 4,32 કરોડ વર્ષ આપણા સાથે કમ્પેર કરી લીધું પૃથ્વી લોકથી. આટલી બ્રહ્માજીનો દિવસ છે એટલે 24 અવર્સમાંથી 12 અવર્સ દિવસ અને એટલી જ રાત્રિ છે. તો ટોટલ આપણા જે 24 અવર્સ છે ને એમાં તો બ્રહ્માજીનો કેટલો જ સમય ગયું છે? 8,64 કરોડ એટલા વર્ષો બ્રહ્માજીના વીતી ગયા છે. આપણા 24 કલાક માત્ર, આપણા 24 કલાક એટલે બ્રહ્માજીનો એટલો થાય છે સમય. તો આપણે કાલના ચાર્ટમાં ભણ્યા કે આપણા અનુસાર ઘણા વર્ષો છે એવા બ્રહ્માજી 100 વર્ષ જીવી છે. એટલે આપણને લાગે કે બ્રહ્માજી તો અમર છે, પરંતુ અમર નથી. એમનું પણ જીવનકાળ 100 વર્ષ પૂરા થયા તો ફરીથી અહીંયા આવવું પડે છે. બ્રહ્માના દિવસના આરંભકાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને પછી જ્યારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. તો પહેલા બધા અવ્યક્ત હોય છે. બ્રહ્માજીનો એક મિની કલ્પ અને મહાકલ્પ, પ્રલય, સોરી, મિની પ્રલય ને મહાપ્રલય, આમ બે ટર્મ છે. લેવલ 2 માં ડિટેલમાં ભણતા હોય છે. મિની પ્રલય એટલે બ્રહ્માજીની રાત્રિ જ્યારે થઈ છે, બ્રહ્માજી પોતે સુઈ ગયા છે, પોતે તો સર્જન કરતા છે, તો હવે બધા જીવાત્માઓ ક્યાં જશે? તો ગર્ભોદકશાહી વિષ્ણુ એમને આશ્રય આપે છે. એ મહાપ્રલય એટલે કે આખું બ્રહ્માંડ જ જ્યારે નાશ પામે છે તો ગર્ભોદકશાહી વિષ્ણુ સહિત આખું બ્રહ્માંડ ક્યાં જાય છે? તો મહાવિષ્ણુ એમને આશ્રય આપે છે એ સમય. તો અહીંયા મિની પ્રલયની વાત છે. તો મિની પ્રલયમાં હરે કૃષ્ણ,
મિની પ્રલય જયારે થઈ રહ્યું છે તો બધા જીવાત્માઓ ક્યાં જાય છે? ગર્ભોદકશાહી વિષ્ણુ એમને આશ્રય આપે છે ને વિચાર કરો, આટલા કરોડો વર્ષ સુધી, 4,32 કરોડ, ત્યાં સુધી રાત્રિ છે બ્રહ્માજીની, આપણે એવી અવસ્થામાં છે કે કોમા જેવી અવસ્થામાં છે, ત્યાંથી એવી દયનીય અવસ્થામાં આપણે હોઈએ છીએ. પછી જયારે સવાર થઈ બ્રહ્માજીની તો ફરીથી બધા જીવાત્માઓને ગોઠવી દેવામાં આવે છે પૂર્વ કર્મના અનુસાર, પૂર્વ અંતકાલે જે કર્યું એ અનુસાર, જે તે યોનિમાં અને 14 લોકમાં ગોઠવી દેવામાં આવે છે. વારંવાર જયારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રકટ થાય અને બ્રહ્માની રાત્રિ એટલે કે મિની પ્રલય થાય તો બધા અસહાયપણે નાશ પામે છે. તો આપણને થાય કે કેટલી દયનીય અવસ્થા છે. કૃષ્ણ આનાથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે કે નહીં? એવો કોઈ જગ્યા છે કે નહીં જે શાશ્વત હોય? કૃષ્ણ કહે છે ને. આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે, અને આ અવ્યક્ત તથા વ્યક્ત પદાર્થથી પર છે, તે સર્વોપરી છે અને કદાપી નષ્ટ ન થનારી છે. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ એ ભાગ એવું ને એવું જ રહે છે. આ કઈ જગ્યા છે? કઈ જગ્યા છે બોલો? ભગવાનનું ગોલોક વૃંદાવન, જેને વેદાંતિક અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે, અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. તો આવ્યું જ ભગવાન 15મા અધ્યાયમાં પણ ફરીથી કહી રહ્યા છે કે ત્યાં જો એકવાર પહોંચી જાય એ ફરીથી અહીંયા પાછું આવતું નથી ભૌતિક જગતમાં. એવું કયું ધામ છે? તો ભગવાનનું પોતાનું પરમધામ છે. ગોલોક ચાર્ટ અહીંયા રિવાઇઝ કરાવવામાં આવેલું છે, આપણે ભણી ગયા છીએ. તો મુકુંદમાલા સ્તોત્ર કરીને એક પ્રભુપાદજીની બુક છે જેની અંદર રાજા કુલશેખરની પ્રાર્થનાઓ છે, જેમાંથી એક પ્રાર્થના ખૂબ સુંદર છે અને આજના અધ્યાય સાથે જ આપણે મળતી છે. એ શું કહે છે રાજા કુલશેખર કે અત્યારે જો મૃત્યુ સમય તો મારું આખું શરીર વાત પિત્ત કફથી દૂષિત થઈ જશે અને તમારું સ્મરણ કેવી રીતે કરીશું કૃષ્ણ? તો એક કામ કરો ને કૃષ્ણ, અત્યારે જ હું ભલો ચંગો છું તો અત્યારે જ મને તમારા ચરણ કમલમાં સ્થાન આપી દો ને. આવી પ્રાર્થનાઓ સરસ મજાની કરી રહ્યા છે. જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી દીદી સંભળાતું નથી મને. કઈ કહી રહ્યા છો? કેટલી વાર છે હજી? બસ 5 મિનિટમાં આપણે પૂરો કરી થવા આવ્યું છે આપણું ક્લાસ. થઈ ગયું બસ 5 મિનિટ. જમવાનું ચાલુ થઈ ગયું છે એટલે. હા બસ 5 જ મિનિટ. ક્ષમા પ્રાર્થી છું, સમય થોડો વધારે જાય છે. તો જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા અને તેમની છે અને તેમની અંદર જ બધું કઈ સ્થિત છે. કૃષ્ણ છે એમનું જે ધામ છે એ શાશ્વત છે. અને જો આપણને ખાતરી છે કૃષ્ણ તો કહે છે કે દુઃખાલય છે, પરંતુ આપણે એ માનવા તૈયાર નથી. ભગવાન કેટલી મજા આવી છે, તમે આવો તો ખરા અહીંયા, તમને ખબર પડે. ફર્સ્ટ ડે ફર્સ્ટ મૂવી શો આપણે જોવા જઈએ, કેટલી મજા આવે છે. તમે આવો તો ખરા. અમે તો હોલિડેઝ મિની હોલિડેઝ હોય ત્યારે તો અમે ફરવા માટે કેટલી અલગ અલગ જગ્યાએ જઈએ, રિસોર્ટમાં જતા હોય છે, વોટર પાર્ક જતા હોય છે. અને જયારે અમને સમર વેકેશન આવે ત્યારે તો અમે સ્વિટ્ઝરલેન્ડ જતા હોઈએ, શિમલા મનાલી ફરવા. કેટલી મજા આવે છે. ભગવાન તમે કહો છો દુઃખાલય છે, કારણ કે આપણે માનવા તૈયાર નથી. આપણે અહીંયા સુખ ઈચ્છીએ છીએ. તો જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગોનો સ્વીકાર કરે છે, ભગવાને ખૂબ ક્લિયરલી કહી દીધું છે એના પહેલાના શ્લોકમાં, એક જ માર્ગ છે કૃષ્ણને પ્રાપ્ત કરવાનો, ભક્તિ માર્ગ, જેના દ્વારા મૂળ રૂપમાં કૃષ્ણની પ્રાપ્તિ થઈ શકે છે. તો જે ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે, આપણને થાય તો ભક્તિમય સેવાના માર્ગમાં છે તો એમને યજ્ઞ દાન તપમાંથી જે ફળ મળે એ વ્યક્તિને મળતું નહીં હોય ને, તો આ ક્લિયર કરવા માટે કૃષ્ણ કહે છે કે ના ના, આવી વાત નથી. જો તમે ભક્તિમય સેવા કરી રહ્યા છો ને તો વેદાધ્યયન દ્વારા તપ યજ્ઞ દાન કરવાથી અથવા તો તાત્વિક અથવા તો સકામ કર્મ કરવાથી જે કંઈ પણ ફળ પ્રાપ્ત થાય છે એનાથી તમે વંચિત રહેતા નથી, એ તમને પણ પ્રાપ્ત થાય છે. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી ધામ એટલે કે સનાતન ધામને પ્રાપ્ત થાય છે. ગઈકાલે એવી જ એક આપણે શ્રીમદ ભાગવતમની સ્ટોરી લીધી હતી. કોની સ્ટોરી હતી? કે અહીંયા પણ ભૌતિક જગતમાં બધું આપી દે છે કૃષ્ણ, અને મૃત્યુની પાછળ પણ એમને આપે છે, પોતાનું એક લોક આપે છે, પોતે એમની સાથે રહી છે. કોની સ્ટોરી જોઈ હતી? ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ. તો કેટલો મોટો એશ્યોરન્સ છે કૃષ્ણનો. અહીંયા પણ જે છે એ કૃષ્ણ આપી દે છે, અને મૃત્યુની પાછળ પણ શાશ્વત ધામ, પોતાનું ધામ છે એ કૃષ્ણ આપી દે છે. ક્યારે? જયારે એમની અનન્ય ભક્તિ કરીએ ત્યારે. અનન્ય ભક્તિ શબ્દ ખૂબ મહત્વનો છે. અનન્યનો અર્થ બોલો શું છે?
અનન્ય ભક્તિ અન્ય એટલે કોઈની નહીં, અન્ય કોઈની નહીં, માત્ર એક જ. કેવળ અને કેવળ કૃષ્ણ, બીજો કોઈ નહીં. આવી ભક્તિ જયારે કૃષ્ણની કરેલી છે તો ચિંતાની આવશ્યકતા નથી. કૃષ્ણ બધું આપણને આપી દે છે. આની સાથે 8મો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મારી સાથે અત્યાર સુધી બની રહેલા છો. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 હરે હરે હરે. કૃષ્ણ માતા. હરે કૃષ્ણ